Rama Rama Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Krishna Hare Krishna हरे कृष्णा प्रभु Krishna जी, दंडवत Krishna प्रणाम। Hare Hare हरे Hare कृष्ण प्रभु Rama जी। Hare Rama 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 Hare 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 Krishna પ્રભુજી ધન્યવાદ હરે પ્રભુ કૃષ્ણ માનસી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ સુંદર મજાના કીર્તન માટે અને થેન્ક યુ. બધા વૈષ્ણવોનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. હરિસુંદર हरे પ્રભુજી, कृष्णा મીના प्रभु जी, માતાજી, दंडवत હરે प्रणाम। કૃષ્ણ, દંડવત પ્રણામ. હિરલ માતાજી, હરે કૃષ્ણ હિરલ પ્રભુ પટેલ જય કૃષ્ણ માતાજી, હિરલ પ્રભુજી हरे પાઠક ધન્યવાદ कृष्ण માતાજી, પ્રભુ प्रभु ઉર્મિલા जी। માતાજી, પારસ માતાજી, સ્વાતિ માતાજી, કીર્તિ ભાવસર માતાજી, हरे कृष्ण प्रभु जी, दंडवत નીલિમા प्रणाम ચૌધરી प्रभु जी। માતાજી, વિશાલ પ્રભુ, હરે કૃષ્ણ, લતા માતાજી એન્ડ હરે નિકિતા કૃષ્ણ પ્રજાપતિ પ્રભુજી માતાજી હરે અને કૃષ્ણ બધા જ વૈષ્ણવો જેમનું વિડીયો ઓફ છે. ખ્યાતિ માતાજી, હરે કૃષ્ણ, પરબત પ્રભુ, પૂર્વી માતાજી એન્ડ કીર્તિમાન શચિપુત્ર પ્રભુ, હરે કૃષ્ણ, દીપક પટેલ પ્રભુ, ગોર ગુરુનાથ પ્રભુ, ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી, નંદીશ પ્રભુ, અર્ચના માતાજી, હરે કૃષ્ણ, प्रभुजी। જલ્પા જોશી માતાજી, કિરણ સાધુ પ્રભુ, વેલકમ એન્ડ યશોદાનંદ વિલાસિની માતાજી, પૂર્વ વિનાયક માતાજી, हरे कृष्ण प्रभु પ્રભુ जी, दंडवत। દંડવત પ્રણામ, વેલકમ. બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ ગીતા લેવલ 1 અધ્યાય 10માની ચર્ચા કરવા માટે આજે આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. અત્યાર સુધી આપણે લોકો 9 અધ્યાયની ચર્ચા પૂર્ણ કરી ચૂક્યા છીએ અને આજે આપણે 10મા અધ્યાય તરફ આગળ વધી રહ્યા છીએ. મહેશ કાપડિયા પ્રભુજી વેલકમ. શરદ જોશી પ્રભુજી વેલકમ. हरे સ્વાગત છે. कृष्णा हरे कृष्ण। હરે કૃષ્ણ. હરે વ્રજરાની કૃષ્ણ પ્રભુજી, સાદર પ્રણામ. દંડવત પ્રણામ, વેલકમ. શરૂઆત हरे કરશું कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં. યસ, સુરક્ષા માતાજી, આરતી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ हरे આપની સેવા कृष्णा માટે. प्रभु जी, दंडवत હરે प्रणाम। કૃષ્ણ પરેશ શાહ પ્રભુજી. પ્રભુજી, હરે કૃષ્ણ, हरे कृष्ण। વેલકમ. જિજ્ઞાસા પિત્રોડા માતાજી, વેલકમ. ઓકે, શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં. ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના, મંગલાચરણ આપણે બધા સાથે મળીને અર્પણ કરીશું. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે પ્રાર્થનાનું શું ઇમ્પોર્ટન્સ છે. બરાબર, પ્રાર્થનામાં ખૂબ શક્તિ છે. તો બધા આવો, આપણે બધા સાથે મળીને ભગવાનને ખૂબ હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે આ ભગવદ ગીતાનું જ્ઞાન અમને સમજાય અને અમે એને પ્રેક્ટિકલી જીવનમાં ઉતારી શકીએ. એવી તમે અમારા ઉપર કૃપા કરો. એટલે हरे कृष्ण પ્રભુપાદ प्रभु કી जी। જય. હરે કૃષ્ણ. રાજેન્દ્ર પ્રભુજી વેલકમ. ઓમ हरे कृष्णा प्रभु जी। અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણા ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवे प्रणमामि हरि प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो
नमः। नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम राम हरे हरे। हरे कृष्ण कृष्ण प्रभु जी। हरे कृष्णा हरे हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। रतिलाल हरे कृष्ण प्रभु जी, प्रभु जी, अमरीश दंडवत नाथ प्रणाम। कृष्ण प्रभु जी, राजेंद्र प्रभु जी, ललित कुमार वेद प्रभु जी, मोना अंधारिया माता जी, नैना नडियादरा माता जी, जिगीसा पटेल माता जी, सोनल सोरठिया माता जी, मीनाक्षी माता जी, तेजल माता जी અને મયુર પ્રભુ. યસ, વેલકમ. હરે ઓકે, કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કોઈનું નામ રહી ગયું હોય તો મને ક્ષમા કરજો, પણ આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. વેલકમ. તો શરૂઆત કરશું. આપણે ગઈકાલે એક હોમવર્ક ની વાત થઈ હતી, યાદ છે કે ભૂલાઈ ગયું? યાદ છે? ચાલો તો એક યાદ છે થી પ્રભુજી. યાદ છે. ચાલો 1 થી 9 અધ્યાય. હાથ ઊંચો કરશો તો વધારે મને ગમશે, ડાયરેક્ટ માઇક ચાલુ કરીને બોલવા કરતા. 1 થી 9 અધ્યાય, એમાં 1 થી 4 અધ્યાય વિશે પેલા આપણે ચર્ચા કરવી છે. પેલા કેટલાને આવડે છે? ચાલો કમોન, આપણી પાસે 4-5 મિનિટનો સમય છે. જે પેલા ક્યારેય નથી બોલ્યા એને પેલો ચાન્સ આપવામાં આવશે. 1 થી 4 અધ્યાય, એના અધ્યાયનું નામ અને અધ્યાય વિશે એક લાઈનમાં સિમ્પલ. તો હેમલતા સોરઠિયા માતાજી બોલો. માઇક હરે ચાલુ કૃષ્ણ કરો. હા, પ્રભુજી. બોલો બોલો બોલો. અધ્યાય 1, અર્જુન વિષાદ યોગ, કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. એમાં Okay. 3 વ્યક્તિઓની મનોસ્થિતિ છે. હમ દુર્યોધન, બોલો. ધૃતરાષ્ટ્ર, દુર્યોધન અને અર્જુન. હમ. અને 5 પ્રશ્નોના જવાબ. ના, કૃષ્ણ અર્જુનના 5 પ્રશ્નો છે. ઓકે, 4 પ્રશ્ન બીજા અધ્યાયનો મળીને 5. હા. હાલો, બીજો અધ્યાય વિશે બોલો. અધ્યાય 2 ગીતાનો સાર, સાંખ્ય યોગ પણ ગીતાનો. કીધો છે. હમ એમાં અર્જુનના 5 પ્રશ્નોના જવાબ. બરાબર. બીજું કઈ? એમાં અને સ્થિત પ્રજ્ઞના લક્ષણો, હા, એ પછી પતનના 8 તબક્કા. હા પ્રભુજી, એ મેં નોટ કર્યું છું, પણ આ નથી લખ્યું તમે જે કહો છો ને, સ્થિત પ્રજ્ઞના. કઈ વાંધો નહીં, સાચો જવાબ છે. અધ્યાય નંબર 3, લતા ઠક્કર માતાજી. માઇક ચાલુ કરો હરે ફટાફટ. કૃષ્ણ હરે હા, કૃષ્ણ બોલો. પ્રભુજી. કર્મ દ્વારા ભગવાન સાથે જોડાવું, કર્મયોગ અધ્યાયનું નામ છે. સકામ કર્મ, નિષ્કામ કર્મ, વિકર્મ, અકર્મની સમજ. ઓકે, પછી ઇન્દ્રિયો, મન, બુદ્ધિ એ કામના અને ક્રોધના એ સાધનો છે. અને ભગવાનની પ્રસન્નતા અર્થે જે કર્મ કરીએ એ તો કર્મયોગમાં જોડે, એ ભક્તિ સાથે. હમ. અને Okay. ભગવાનને ભોગ લગાડીને જમવું જોઈએ, અને કર્મફળની આશા નહીં રાખવાની. અને કળિયુગમાં જપ યજ્ઞ એ મહત્વનો છે. ઓકે, કર્મ ફળ ઉપર આપણો અધિકાર નથી. હા, 4 પ્રકારના યુગ, કર્મના પ્રકાર. અને ભગવાન અર્જુનને કહે છે, અર્જુન રોલ મોડેલ બનો, બરાબર, પીછેહટ ના કરો. યદ યદ આચરતે શ્રેષ્ઠ. અર્જુન પૂછે છે, ભગવાન બધું બરાબર છે, બધું આવડી ગયું, સમજાઈ ગયું, છતાંય પાપ કોણ કરાવે છે? ત્યારે ભગવાન જવાબ આપે છે, કામ એશ, ક્રોધ એશ, રજોગુણ સમુદ્ભવ. બરાબર. અધ્યાય નંબર 4, હિરલ પાઠક માતાજી. હિરલ પાઠક માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. અધ્યાય નંબર 4 છે દિવ્ય જ્ઞાન. ભગવાને જયારે કીધું કે કર્મ કરો, ત્યારે પછી ભગવાને દિવ્ય જ્ઞાન આપ્યું. એમાં અધ્યાયની શરૂઆતમાં આપણે કાળને સમજ્યા, બ્રહ્માજીના આયુષની સાથે. અને જ્ઞાનમાં આ અધ્યાય ભગવાને જ્ઞાનમાં આગળ વધવાનું સલાહ આપી અર્જુનજી. ઓકે, બીજું કઈ ઉમેરવું છે? ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન, બીજું કઈ ઉમેરવું છે? કમ ઓન ફાસ્ટ.
ગીતાજી ક્યારથી પ્રગટ થયા ત્યારની વાત છે. ભગવાને પહેલી દિવસવારને કહી હતી એ હતું કે 5000 વર્ષ પહેલા નથી આવેલો ગીતા, 20 લાખ વર્ષ પહેલા આવેલી છે. પ્રભુએ પહેલા દિવસવારને કહી હતી. ઓકે, હરે સરસ કૃષ્ણ. સરસ. ભગવદ્ ગીતાનો ઇતિહાસ, જ્ઞાન મેળવવાની પદ્ધતિ એવં પરંપરા પ્રાપ્તિ મિમમ રાજર્ષોયો વિદુ. જ્ઞાન મેળવવાની લાયકાત, ભક્તો અસીમે સખા ચેતી. આ બે વસ્તુ ભૂલાવી ન જોઈએ ચોથો અધ્યાયમાં. જ્ઞાન મેળવવાની પદ્ધતિ, જ્ઞાન મેળવવાની લાયકાત, આ બે વસ્તુ હશે તો જ ભગવદ્ ગીતા જીવનમાં ઉતરવાની છે. કારણ કે પછી જ ભગવદ્ ગીતા ચાલુ થવાની છે આપણા જીવનની અંદર. એટલે બે વસ્તુ બહુ મહત્વની છે. પરંપરાનું મહત્વ સમજવા માટેની લાયકાત, બરાબર. અર્જુનનો ડાઉટ સોલ્વ કરવા માટે ભગવાન પોતાના વિશે સમજાવે છે. ભગવાન કેવી રીતે અહીંયા આવે છે, ક્યારે આવે છે, શું કામ આવે છે, આ બધું જાણવાનો ફાયદો શું છે. જન્મ કર્મ ચમે દિવ્યમ, બરાબર. અને એના સિવાય આપણે એમાં નવધા ભક્તિ, 4 વર્ણ, કર્મની આટીઘૂટી અને ગુરુના શરણ જવું. તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. દીક્ષા લેવી જોઈએ. અધિકારી પુરુષ પાસેથી આપણે દીક્ષા લેવી જોઈએ, એમના શરણમાં જવું જોઈએ. આ બધી ચર્ચા થઈ ચોથા અધ્યાયમાં. પાંચમો અધ્યાય, ચાલો તમે હાથ ઊંચો કરજો જેનો પાંચમા અધ્યાય વિશે આવડતું હોય એ. નૈના નડિયાદરા માતાજી, પાંચમો હરે અધ્યાય. કૃષ્ણ પ્રભુજી. કર્મયોગ કૃષ્ણ ભાવનામૃત કર્મ, અને આમાં અર્જુનના સવાલથી શરૂ થાય છે, કર્મનો ત્યાગ કરો કે ભક્તિયુક્ત કર્મ, બંનેમાંથી કયું કલ્યાણકારી છે? હરે કૃષ્ણ. બીજું ઘણું બધું, ગોલોક ચાર્ટ આખો ભણ્યા પાંચમા અધ્યાયમાં, બરાબર. અને સૌથી મહત્વનું, માનવ સેવા એ પ્રભુ સેવા નથી. પાંચમા અધ્યાયમાં ભગવાને કીધું, બરાબર, કર્મ સંન્યાસ યોગ, બરાબર, કે ભગવાનની પ્રીત્યાર્થે કરવામાં આવેલું કર્મ છે. આ સંસારમાં રહેવા છતાંય બાંધતું નથી. પદ્મપત્ર મીમાંબસા એ વાળો શ્લોક આપણે એ પાંચમા અધ્યાયમાં જોયો હતો, બરાબર. પંડિત કોને કહેવાય, ઓકે, આ બધું જોયું. અને છેલ્લું ખૂબ મહત્વનો શ્લોક પાંચમા અધ્યાયનો, શાંતિ સૂત્ર. જગતમાં શાંતિ ક્યારે મળે? ભોક્તારામ યજ્ઞ તપસ્યા. ચાલો છઠ્ઠો અધ્યાય, હિરલ પટેલ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. છઠ્ઠો અધ્યાય એટલે ધ્યાન યોગ. અષ્ટાંગ યોગ આવે. એમાં મન તથા ઇન્દ્રિય અને બુદ્ધિને કેવી રીતે નિયંત્રિત કરી અને પરમાત્મામાં ધ્યાન કેન્દ્રિત કરવું, અને મંત્ર જાપ એ જ કળયુગનો શ્રેષ્ઠ માર્ગ છે પ્રભુને પ્રાપ્ત કરવા માટે. ખૂબ સરસ. યોગનો અર્થ શું છે? અષ્ટાંગ યોગ એટલે શું? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ, એની વિશે ચર્ચા કરી બહુ ડિટેલમાં. ભગવાને કીધું અર્જુન કે નહીં થાય પ્રભુ, બહુ અઘરું છે. ભગવાન કે અભ્યાસ એને તો કોમ તૈયાર, પ્રેક્ટિસ કરવાથી થશે, બરાબર. અર્જુન કે ચાલો ચાલુ કરી દે, પૂરું ના થયું તો શું? તો ભગવાન કે તોય ચિંતા કરવાની જરૂર નથી. પ્રાપ્ય પુણ્યાકૃતામ લોકાન ઉષિતા શાશ્વતી સમા. ફરીથી એવી જગ્યાએ જન્મ આપીશ, ત્યાંથી ફરીથી ભક્તિ ચાલુ થઈ જશે, ચિંતા કરવાની જરૂર નથી. ના ભૂલાય એવો મહત્વનો શ્લોક છઠ્ઠા અધ્યાયનો છેલ્લો, 6.47, લખીને રાખવાનો, વારંવાર બોલવાનો, કારણ કે એનાથી આપણી શ્રદ્ધા ને પોષણ મળશે. કયો? યોગી નામ અપી સર્વેશા મદગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમય યુક્ત તમમત. દરેક પ્રકારના યોગીઓમાંથી શ્રેષ્ઠ યોગી કયો છે? ભક્તિ યોગી, બરાબર. બાકી અહીંયા કોઈ દાની, સકામ કર્મી, નિષ્કામ કર્મ યોગી, ધ્યાની, અષ્ટાંગ યોગી, હઠ યોગી, બરાબર, જ્ઞાની, શુષ્ટ જ્ઞાની, વેદાંતિઓનો અહીંયા કોઈ ભગવાને ઉલ્લેખ કર્યો નથી. આખી ભગવદ ગીતામાં એક જ યોગીની ચર્ચા છે, અને એ ભક્તિ યોગની વાત થાય છે. અધ્યાય નંબર 7, નીલપા ચૌધરી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. પરમેશ્વરનું ગૃહ્ય જ્ઞાન. પરમેશ્વરનું ગૃહ્ય જ્ઞાન આપણને 4 પરંપરા દ્વારા મળ્યું છે, શ્રી રુદ્ર, બ્રહ્મ અને કુમાર દ્વારા. અને તમે 8 તત્વોની વાત કરી હતી કે પૃથ્વી, જળ, આકાશ, વાયુ, અગ્નિ, એ જે પંચ તત્વ છે, અને મન, બુદ્ધિ, અહંકાર એ સૂક્ષ્મ પણ એ જે અપરાશક્તિમાં આવે છે. અને પરાશક્તિ આપણો જીવ છે. એમ કે ભગવાનથી શ્રેષ્ઠ તો કોઈ જ નથી. અને 4 પ્રકારના લોકો ભગવાનના શરણમાં જાય છે, આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસી અને જ્ઞાની. પણ જે જ્ઞાની છે એ માત્ર ભગવાન જોડેથી જ્ઞાન મેળવવાનો પ્રયત્ન કરે છે, અને ભગવાનનું સ્વરૂપ સતચિત આનંદ સ્વરૂપ છે. ખૂબ સરસ, થેન્ક યુ. ના ભૂલવા જેવો શ્લોક 7.7, ભગવાન કોણ છે? મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. મારાથી ઉપરનું કોઈ તત્વ નથી. આ શ્લોકોથી આપણી ભક્તિને પોષણ મળે છે. 7.7 હંમેશા યાદ રાખવાનું, બરાબર. તો 7મો અધ્યાય પરમેશ્વરનું ગુહ્ય જ્ઞાન નહીં, પણ પરમેશ્વરનું જ્ઞાન, જેનું બીજું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ, બીજું નામ એ પણ છે. ઓકે, એની અંદર ભગવાન ઘણું બધું પોતાની બહિરંગા શક્તિ વિશે ચર્ચા કરે છે. ભૂમિરાપો નલો વાયુ ખમ્મનો બુદ્ધિ રેવ છે. ઓકે, અને ચાલો 8મો અધ્યાય. કોણ નથી બોલ્યું? કીર્તિ માતાજીનો વારો આવી ગયો છે. કીર્તિ ભાવસાર માતાજી, બોલો.
હરે આઠમો કૃષ્ણ અધ્યાય. પ્રભુજી, દંડવત પ્રણામ. આઠમો પ્રણામ. અધ્યાય ભગવત પ્રાપ્તિનો છે. હમ. ભગવાનની પ્રાપ્તિ કરવા માટે કેવી રીતે આપણું આજીવન જીવવું જોઈએ. હમ. મરણ સમયે આપણે જો સતત ભગવાનનું નામ લીધું હશે તો તે જ આપણને યાદ આવશે. અને મૃત્યુ સમયે જે આપણે વિચારીએ છીએ કે આખા જીવન જે કર્યું હોય તે જ આપણને યાદ આવે છે, અને એવી જ યોનિમાં આપણને જન્મ મળે છે. ભગવાન આપણી બધી ઈચ્છાઓ એ રીતે પૂરી કરે છે. પણ હંમેશા જો ભગવાનનું સતત સ્મરણ હશે તો જ છેલ્લી ઘડીએ છે મરણ વખતે આપણને ભગવત પ્રાપ્તિ થાય છે. હરે હરિ બોલ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ સરસ. અધ્યાયની શરૂઆત અર્જુનના 8 પ્રશ્નથી થઈ. ભગવાનને પૂછે છે બ્રહ્મ એટલે શું, અધ્યાત્મ એટલે શું, સકામ કર્મ એટલે શું, અધિભૂત એટલે શું, અધિદેવ એટલે શું, અધિયજ્ઞ કોણ છે, ક્યાં રહે છે, મૃત્યુ સમય કેમ યાદ કરી શકાય. 8 પ્રશ્ન, 8 પ્રશ્નના જવાબ ભગવાન એને આપે છે. અને યાદ રાખવા જેવો શ્લોક, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવમ યઃ પ્રયાતિ સમદ્ભાવ યાતિ નસ્ત્ર સંશય. કોઈ ડાઉટ નથી. સેન્ટ્રલ શ્લોક અધ્યાયનો 8.5. બરાબર. આ જરૂર તમે લોકો યાદ રાખજો. એના સિવાય ઘણું બધું છે. અનન્યા ચેતા સતતમ યોમાં સ્મરતિ નિત્યસે શ્લોક એ ઘણો સારો છે, યાદ રાખવા જેવો છે. ઓકે. અને છેલ્લો શ્લોક જે સાર છે, ફરીથી વેદેશુ યજ્ઞેશુ તપસુ ચેવ દાનેશુ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ. મરવાનું કેમ છે, આર્ટ ઓફ ડાઈંગ. 9મો અધ્યાય. ચાલો, કોણ છે? ડોક્ટર દીપ્તિ માતાજી. 2-3 વાર હાથ ઊંચો થયો પણ તમને પૂછ્યું નથી. ડોક્ટર દીપ્તિ હરે કૃષ્ણ. પટમાજી, 9મો અધ્યાય. હરે કૃષ્ણ. 7મા અધ્યાયમાં જયારે ભગવાન પોતાનું જ્ઞાન વિશે કહેતા હતા ત્યારે અર્જુનજીને આ પ્રશ્ન થયા એટલે એ જ્ઞાનને હોલ્ડ પર રાખ્યું અને જે એના પ્રશ્નના જવાબ રૂપે 8મો અધ્યાય આપ્યો. અને ફરી પાછી કન્ટિન્યુએશનમાં 9મો અધ્યાય પર પરમ ગુહ્ય જ્ઞાન, એમાં ભગવાને પોતાને ભક્તિ વિશે અને પોતાના જ્ઞાન વિશે બધું કહ્યું છે. હરે કૃષ્ણ. ભગવદ્ ગીતાનું જ્ઞાન કેવું છે? રાજ વિદ્યા રાજ ગુહ્યમ. અશ્રદ્ધાળુની ગતિ કેવી થશે? બરાબર. આ બધી ચર્ચાઓ છે. 3 પ્રકારના જ્ઞાન, ગુહ્ય, ગુહ્યતર, ગુહ્યતમ, એની બધી ચર્ચાઓ છે. ઘણા બધા કે ભગવાન માયામાં પડી જાય છે. ભગવાન કે અવજાનંતી માં મૂઢા માનુષિમ તનુ માચરિત. હું ક્યારે માયામાં પડતો નથી. તમને એવું લાગે કે તમારી વચ્ચે હું સામાન્ય મનુષ્ય છું, પણ હું તમારા જેવો સામાન્ય મનુષ્ય નથી. આ જ વસ્તુ કુંતી મહારાણી, આ જ વસ્તુ ભીષ્મદેવ, વિદુરજી, આ જ વસ્તુ બધી ચર્ચાઓ કરે છે. બરાબર. તો આવા લોકોની ગતિ શું થાય? મહાત્મા કોને કહેવાય? માધવેન્દ્રપુરીની કથા, મહાત્માનું જીવન ચરિત્ર શું હોય, એની દિનચર્યા શું હોય? સતતમ કીર્તયંતો મામ. બરાબર. અને અધ્યાયના અંતે મન્મના ભૌમદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. અધ્યાયનો સેન્ટ્રલ શ્લોક યાદ રાખવા જેવો શ્લોક છે. બીજા ઘણા બધા છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ, ભગવાને ભોગ લગાડવાની વાત છે. ભગવાન આપણું ધ્યાન રાખે છે અનન્યા ચિંતયંતો મામ વાળા શ્લોકથી. બરાબર. અને આપણે બધા શું કરીએ છીએ ઇસ્કોન વાળા? તો એ પણ આપ્યું છે સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવ્રત. ઓકે. તો આ બધી ચર્ચાઓ 9 અધ્યાય સુધી થઈને 9મા અધ્યાયનો છેલ્લો શ્લોક આપણે હમણાં વાત કરીએ એમ કે મન્મના ભવમદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વેશ્યસી યુક્ત આત્મનમ મત પરાયણ. કે તારું મન મને આપી દે, તું મારો ભક્ત બની જા, તું મારી પૂજા કર અને મને નમસ્કાર કર. બરાબર. આ સાથે એ અધ્યાય પૂર્ણ થયો. અને આજે આપણે એન્ટર થઈ રહ્યા છે 10મો અધ્યાય, વિભૂતિ યોગ. વિભૂતિ એટલે ભગવાનની વિશિષ્ટ શક્તિ. બરાબર. ભગવાનનું વિશિષ્ટ ઐશ્વર્ય જ્યાં જ્યાં આપણા સૃષ્ટિની અંદર દેખાય, જ્યાં જ્યાં ભગવાને પોતાનો શક્તિનો આવેશ કર્યો હોય એને ભગવાનની વિભૂતિ તરીકે ઓળખવામાં આવે છે. શું કામ વિભૂતિને જાણીએ? તો કે આ ભૌતિક જગતની અંદર ભગવાનને પોતાને ખબર છે કે આપણે બધા ભૌતિક જગતના બદ્ધ જીવો જ્યારે આપણે કંઈક ઐશ્વર્ય જોઈએ છીએ ત્યારે આપણે આકર્ષિત થઈએ છીએ. બરાબર. કોઈ બહુ સુંદર હોય તો આપણે આકર્ષિત થઈ જાય, કોઈ પાસે બહુ રૂપિયા પૈસા ધન હોય તો આપણે આકર્ષિત થઈ જઈએ, કોઈ ઊંચા પદ અને બરાબર હોય તો આપણે તરત આકર્ષિત થઈ જઈએ, કોઈ પાસે ખૂબ જ્ઞાન હોય તો તરત આપણે આકર્ષિત થઈ જાય. મતલબ કંઈક એની પાસે વિભૂતિ હોય, કંઈક એની પાસે ઐશ્વર્ય હોય તો આપણે શું થઈ જાય? એનાથી એટ્રેક્ટ થઈ જાય. ભૌતિક જગતમાં આવું જ છે ને. બરાબર. એટ્રેક્શન આના કારણે છે. તો ભગવાનને ખબર છે. એટલા માટે ભગવાન 10મા અધ્યાયમાં પોતાની વિભૂતિ નું વર્ણન કરશે અર્જુનના પ્રશ્ન થકી. અર્જુન કહેશે ભગવાન તમારી વિભૂતિનું વર્ણન કરો, કારણ કે તમે કીધું કે મન મના, તારું મન મને આપી દે. તો ભગવાન મન લગાડવા માટે તો હજી થોડુંક ડિટેલમાં તમારા વિશે જાણવું પડશે ને. તો ભગવાન પોતાની વિભૂતિ યોગ ની અધ્યાયની અંદર ચર્ચા કરશે. સુંદર મજાનું ચિત્ર છે. કૃષ્ણ અને બલરામ બંને ઉભા છે દ્વારકાપુરી, જ્યાં આપણે હમણાં જવાના છીએ. તમે લોકોએ ના રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો હું ફરીથી કહું છું, તમને બધાને વિનંતી કરું છું, તમે લોકો રજીસ્ટ્રેશન કરાવી દો. 7 પુરી અને 4 ધામ બેયમાં કોમન હોય તો એ દ્વારકાપુરી છે. 7 સપ્તપુરી અને 4 ધામ. સનાતન ધર્મના 4 ધામ કયા કયા? કોને આવડે છે?
સનાતન ધર્મના 4 ધામ બોલો. કમોન ફાસ્ટ. ચાલો ચાલો ચાલો. જગન્નાથ, હરે કૃષ્ણ પ્રભુજી. જગન્નાથપુરી, રામેશ્વરમ, દ્વારકા અને બદ્રીનાથ. એવું છે? બીજા? અચ્છા, બીજા કોઈને કઈ એડ નથી કરવું ને? એ જ આવે પ્રભુજી. બરાબર છે ને? ઓલું નહીં ને, કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમનોત્રી? મોટા ભાગને પૂછીએ તો હરે કૃષ્ણ પ્રભુજી, એમાં ખાલી બદ્રીનાથ જ ધામ છે. એકચ્યુઅલી ઉત્તરાખંડના 4 ધામ છે. સનાતન ધર્મના આપણે 4 ધામ કહીએ તો બરાબર, આ તમે જે બોલ્યા છો એ દ્વારકા, રામેશ્વરમ, જગન્નાથપુરી અને બદ્રીનાથ. ઓકે, તો એમાં ભગવાન દ્વારકાધીશ તો આપણા સમીપ બિરાજમાન થાય છે અને ભગવાનનું જીવનનો મોટો બધો કાળ ભૌતિક જગતમાં ભગવાન ધરાતલ ઉપર રહ્યા અને એનો મોટો સમય ભગવાન આપણી સમીપ રહ્યા છે. બરાબર ને? અને ભગવાન ત્યાંથી વૃંદાવનથી આ બાજુ ગયા હશે, દ્વારકા બાજુ, તો કદાચ આપણા ગામમાંથી નીકળ્યા હશે. એટલે એવી આ પાવન ધરા છે. બરાબર ને? અહીંથી ક્યાંકથી નીકળીને જ ગયા હશે ને એ બાજુ. તો આ એવી પાવન ભૂમિ ઉપર આપણે બધા ગુજરાતની અંદર દ્વારકાની નજીક રહીએ છીએ. પણ હજી આપણે દ્વારકાને એટલું બધું ઓળખતા નથી. આપણે ખરેખર એટલું જાણતા નથી. બરાબર? કારણ કે ધામની અંદર જાય તો ધામ, ધામી અને ધામવાસી આ 3ને જાણવા જોઈએ. ધામનું મહત્વ, ધામીનું મહત્વ અને ધામવાસીનું મહત્વ એ કોણ કહેશે? ભગવાનના શુદ્ધ ભક્તો કહેશે. તો ના રજીસ્ટ્રેશન કરાયું હોય તો તમે લોકો આવો, કારણ કે આ દ્વારિકા ભગવાનનું ધામ, ઓરિજિનલ ગોલોક વૃંદાવન ધામની અંદર પણ ભગવાનની દ્વારિકાપુરી છે. શાસ્ત્રમાં વર્ણન છે કે અત્યારે જે નાનું એવું કદાચ દ્વારકા તમને સિટી લાગે છે, પણ ભગવાને જે દ્વારકાનું નિર્માણ કર્યું એ દ્વારકા આજના દ્વારકાથી લઈને કચ્છ સુધી ફેલાયેલું વિશાળ દ્વારકા હતું. વિશાળ, કારણ કે વિચાર કરો, ભગવાને 16,108 રાણીઓ, બરાબર, એમાં 8 મુખ્ય પટરાણીઓ, બધાના સેપરેટ પર્સનલ મોટા મોટા ભવ્યાતિ ભવ્ય મહેલ, સ્કાય કરપર બિલ્ડિંગ મોટી, બરાબર, બધાના મહેલો. અને 16,108 રાણીઓ, બધાને 10-10 પુત્રો. બધી રાણીને કેટલા પુત્રો છે? 10-10 પુત્રો છે. એક એક પુત્રી છે બધાને. ભગવાનનો પરિવાર કેવડો થયો? ભગવાનના દીકરા કેટલા થયા? 1,01,000, બરાબર, 1,61,000, 1,080, કારણ કે બધાને 10-10 ગણો. તો ભગવાનની પુત્રી કેટલી? 16,108 પુત્રીઓ ભગવાનની. બરાબર. તો આ બધાના પણ મહેલ, બરાબર, પ્લસમાં આ બધાની દાસ દાસીઓ, બધાના સેવકો. એના સિવાય દેવકીજી, વસુદેવજી પણ ત્યાં બિરાજમાન છે. બરાબર, એમના પણ મહેલ. અને એના સિવાય મથુરાથી જે બધાને લાવ્યા છે રાતોરાત ભગવાન દ્વારકામાં, એ બધા મથુરાવાસીઓ તો ખરા જ, એના મહેલો. તો કેટલું મોટું દ્વારકા હશે? વિશાળ દ્વારકા છે. બરાબર. તો ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્નજી, એમના પુત્ર અનિરુદ્ધજી અને એમના પુત્ર વજ્રનાભજી. વજ્રનાભજી દ્વારા અત્યારે આપણે જે જગત મંદિર જોઈએ છીએ, બરાબર, એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. એટલે કોઈ સામાન્ય મંદિર નથી. આપણે જે દ્વારકા જઈએ છીએ ભગવાનના જે દર્શન કરીએ છીએ, એમના જે શ્રી વિગ્રહ છે, કોઈ સામાન્ય શ્રી વિગ્રહ નથી. એ જ વજ્રનાભજી દ્વારા વૃંદાવનની અંદર પણ 4 દેવ 4 મહાદેવ ની સ્થાપના પણ કરવામાં આવી. બરાબર. ક્યારેક વૃંદાવન જાવ તો તમે જરૂર દર્શન કરજો. બરાબર. દ્વારકાનું ઐશ્વર્ય એટલું બધું હતું કે ઇવન દેવી દેવતાઓ પણ મોહિત થાય. દેવી દેવતાઓ પણ મોહિત થાય. વારંવાર વિઝિટ કરવા આવતા. નારદજી ઉપરથી વારંવાર આવતા, જોતા. એક વખત તો બ્રહ્માજી આવે છે, નારદજી આવે છે, ભગવાનના દ્વારકાપુરીનું ઐશ્વર્ય જોવે છે, આંખ બરફ પોડી થઈ જાય છે. બરાબર. અલગ અલગ મહેલમાં જાય છે તો એક બાજુ ભગવાન કૃષ્ણ છે, એમના પત્ની સાથે કેવો પ્રસાદ લે, ભોગ ગ્રહણ કરી રહ્યા છે. એક જગ્યાએ ભગવાન કઈક બાળકો સાથે રમી રહ્યા છે. એક જગ્યાએ ગાર્ડનમાં વિહાર કરી રહ્યા છે. નારદજી આ જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. આટલી આ ભગવાનની વિભૂતિ છે. બરાબર. તો વિભૂતિ યોગ અલગ અલગ 4 વિભાગમાં વહેંચાયેલો આ અધ્યાય, અને આ અધ્યાયની એક વિશેષતા છે. શું વિશેષતા છે આ અધ્યાયની? બોલો. બીજા બધા અધ્યાય કરતા આ અધ્યાયની એક વિશેષતા. ચતુશ્લોકી ગીતા. લખી રાખો. આ અધ્યાયની અંદર ચતુશ્લોકી ગીતા છે. ક્યાંથી ચાલુ થાય છે? બોલો. ચતુશ્લોકી ગીતા 10.8. કેવી રીતના યાદ રાખશું? તો કે આપણે જે માળા કરીએ, આપણે માળા કરીએ એમાં કેટલા પારા છે? 108. તો 108 પારા છે. તો 10 પોઈન્ટ મૂકી દો તો શું થઈ જાય? 10.8. તો 10.8 થી ભગવદ્ ગીતાની ચતુશ્લોકી ગીતાનો પહેલો શ્લોક ચાલુ થાય. અડધી રાત્રે ઉઠીને કોઈ પૂછે કે ભાઈ ચતુશ્લોકી ગીતાનો શ્લોક, બરાબર, નંબર બોલો,
તો આપણને આવડવું જોઈએ 10.8, 10.9, 10.10, 10.11. બરાબર. 2 શ્લોક ના આવડતા હોય ભગવદ્ ગીતાના, પણ આ 4 શ્લોક પેલા કંઠસ્થ કરવાની કોશિશ કરજો. આ 4 શ્લોકના ભાવાર્થ જરૂર વાંચજો. પ્રભુપાદે સુંદર ડિટેલમાં વેદો ઉપનિષદોમાંથી રેફરન્સ મૂકીને પ્રભુપાદે લખ્યું છે એમાં. બરાબર. ભાવાર્થ તમે લોકો જરૂર વાંચજો. ખૂબ શ્રદ્ધા વધશે તમને, કૃષ્ણ પ્રત્યે તમારો પ્રેમ વધશે. તો ભગવાનથી અધ્યાયની શરૂઆત થઈ. ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યત્તે હમ પ્રિયમાણાય વક્ષ્યામિ હિત કામ્યયા. પ્રિયમાણાય, અર્જુન તું તો મારો પ્રિયમાણાય છે. અર્જુન તું તો મારો ડિયર ફ્રેન્ડ છે. અત્યારે ટ્રેન્ડ છે ને ડિયર ફ્રેન્ડ કહેવાનો, બરાબર, એમ ત્યારે હતો. બરાબર. ભગવાન અર્જુનને માય ડિયર ફ્રેન્ડ કરીને બોલાવતા. બરાબર. સંસ્કૃતમાં પ્રિયમાણાય કહેવાય. અર્જુનને કે છે પ્રિયમાણાય. વિચાર કરો કે અનંત કોટી બ્રહ્માંડના સ્વામી અર્જુન એમ કે છે, અર્જુન યુ આર માય ડિયર ફ્રેન્ડ, તું મારો પ્રિયમાણાય છે. તો અર્જુન કોઈ સામાન્ય જીવ નથી, તમે સમજો. બરાબર. અર્જુન સામાન્ય જીવ નથી. અર્જુને સાબિત કર્યું છે ભગવાન પ્રત્યેનો એનો પ્રેમ. અર્જુને વારંવાર સાબિત કર્યો છે. બરાબર. ભગવાન કહે છે, અર્જુન તું સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ અગાઉથી સમજાવેલા જ્ઞાન કરતા વધારે છે. શું કામ? તો કે આ વિભૂતિ યોગના જ્ઞાન દ્વારા જીવો એટ્રેક્ટ થઈ જશે ભગવાન પ્રત્યે. મારા ભગવાન આટલા બધા મહાન છે. કારણ કે મેં તમને કીધું એમ કે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર હાથમાં લાકડી લઈને ગાયો ચરાવતા હોય તો બરાબર ને, જે નવોદિત ને એ બધા એટ્રેક્ટ ના લાગે. પણ એ જ દ્વિભુજ શ્યામ સુંદર જયારે 1000 હસ્ત ધારણ કરી દે, પોતાની અંદર શિવજી બ્રહ્માજી આદિ દેવતાઓને બતાવી દે, પોતાનું કાલ સ્વરૂપ પણ બતાવી દે અને વિશાળ કાય સ્વરૂપ બતાવી દે, તો આપણા જેવા સામાન્ય જીવો એટ્રેક્ટ થઈ જાય. ઓહો, ભગવાન આટલા બધા વિશાળ છે. બરાબર. ભગવાનની આવી શક્તિઓ છે. જેથી આ જાણીને જીવ ભગવાન પ્રત્યે આકર્ષિત થઈ જાય ને ભગવત ધામ જવા માટે વિચારે. એટલા માટે ભગવાન કે છે આ અગાઉથી સમજાવેલા જ્ઞાન કરતા વધારે શ્રેષ્ઠ છે. બરાબર. અને ભગવાન અર્જુનને સર્ટિફિકેટ આપે છે, અર્જુન યુ આર માય ડિયર ફ્રેન્ડ. શું કામ? કારણ કે જ્યારે કુરુક્ષેત્રનો યુદ્ધ ભૂમિ, બરાબર, યુદ્ધની ઘોષણા થઈ ગઈ હતી, મહાભારતના યુદ્ધની, બરાબર, તો કૃષ્ણ ને બલરામ, ખાસ તો બલરામજીએ નક્કી કર્યું કે આપણે યુદ્ધમાં ભાગ નહીં લઈએ, કારણ કે બે બાજુ આપણા રિલેટિવ છે. બરાબર ને, આપણે તો ભાગ નથી લેવાના. તો બલરામજીએ ના પાડી. કૃષ્ણએ કીધું કે દાઉજી તમારી વાત સાચી છે મોટા ભાઈ, પણ હું મારા ભક્તોને એકલા ના છોડી શકું. અર્જુન મારો પ્રિય મિત્ર છે, યુધિષ્ઠિર મહારાજ, 5 પાંડવો મારા ભક્તો છે, હું એને એકલા ના છોડી શકું. તમે કહેતા હોય તો હું શસ્ત્ર નહીં ઉપાડું, પણ ગાઈડન્સ આપવા માટે તો જઈ શકું ને. સારથી તો બનવું તો વાંધો નથી ને. દાઉજી કે કઈ વાંધો નહીં, તમે શસ્ત્ર નહીં ઉપાડતા. દાઉજી તો આટલું બરાબર કહીને નીકળી ગયા તીર્થાટન માટે, યાત્રા માટે. અને ભગવાન બરાબર જયારે ઘોષણા કરે છે, અર્જુન અને દુર્યોધનને બેયને ખબર પડી જાય છે, બરાબર, કે ભગવાન હેલ્પ કરવા માટે, બરાબર, હેલ્પ કરવાના છે. દુર્યોધન દોડીને જાય છે, ભગવાન સૂતા હોય છે ને સૈયા ઉપર. દુર્યોધન ત્યાં જઈને ભગવાનની બાજુમાં ભગવાનના સિંહાસન ઉપર બેસી જાય છે. અર્જુન પણ પહોંચે છે અને અર્જુન જોવે છે કે ભગવાન સૂતા છે. તો અર્જુન એવું નહોતું કે બીજું સિંહાસન નહોતું ભગવાનના રૂમમાં. ઘણા બધા સિંહાસન હોય ને, આપણે લોન ઉપર લીધેલું ઘર હોય એમાં આપણે અલગ અલગ પ્રકારની 5 પ્રકારની ખુરશી રાખી હોય, 2 પ્રકારના સોફા રાખ્યા હોય. તો આ તો ભગવાન છે, અનંત કોટી બ્રહ્માંડના સ્વામી. તો કેટલા બધા સિંહાસન એના શયન કક્ષમાં હોવા જોઈએ, પણ અર્જુન ત્યાં બેઠા ને એને ખબર છે આ ભગવાનનું સિંહાસન છે, મારે બેસાય નહીં. અર્જુન ત્યાં ભગવાનના ચરણ કમળમાં બેઠા અને ભગવાન સુતા હતા. જેવી ભગવાનની આંખ ખુલી તો સ્વાભાવિક છે, આંખ ખુલે તો નજર સામેની સાઈડમાં પડે, પગ બાજુ પડે, ઉઠે એટલે તરત, બરાબર. તો ભગવાને પેલા અર્જુનને જોયા. એટલે ભગવાન કહે છે કે અર્જુનને મેં પેલા જોયા છે, એટલે પેલો ચાન્સ અર્જુનનો. શું માગ? બરાબર, તારે શું જોઈએ માગ. ભગવાન કે 2 ઓપ્શન છે. પહેલા તો કાં તો મારી ચતુરંગી સેના, નારાયણ સેના, અથવા તો હું નિશસ્ત્ર. 2 માંથી એક ઓપ્શન છે. બરાબર. પેલો ચાન્સ અર્જુનનો. બોલ ભાઈ, અર્જુન તારે શું જોઈએ છે? દુર્યોધન એમ થયું ગયા કામ થઈ કે આપણે ધર્મનો ધક્કો થયો અને હમણાં અર્જુન એમ કહેશે કે ભાઈ નારાયણ સેના આપી દો, નિશસ્ત્ર કૃષ્ણ લઈને કરવાના શું? બરાબર. દુર્યોધન આવું હતું. પણ અર્જુન કહે છે ના પ્રભુ, મારે તો તમે જોઈએ. ભગવાન કે ભાઈ મગજ તો ઠેકાણે છે ને, શસ્ત્ર ઉપાડવાનો નથી. હું યુદ્ધમાં બીજી કઈ હેલ્પ નહીં કરું તારી, હું ખાલી સાથે રહીશ. અર્જુન કે નહીં ભગવાન, મને કોઈ વાંધો નથી. અર્જુનનો એકમાત્ર નિર્ણય હતો કે શું જોઈ છે? કૃષ્ણ જોઈ છે. બસ, બાકી બધું કૃષ્ણએ જોઈ લીધું. એમ આપણે નક્કી કરવું શું જોઈ છે જીવનની અંદર. ખાલી જો આપણું સિલેક્શન એક જ હશે કૃષ્ણ, તો બાકીનું બધું કૃષ્ણ જોઈ લેશે. અર્જુનનું એક જ સિલેક્શન હતું ને યુદ્ધભૂમિ ઉપર કે ભાઈ મારે કૃષ્ણ જોઈએ છે, બાકીનું બધું કૃષ્ણએ જોઈ લીધું, આગળ જે કઈ કરવાનું હતું એ. એમ આપણે આપણા જીવનમાં આપણે શું જોઈએ છે, આપણી પ્રાયોરિટી શું છે? ભગવાન છે, ભૌતિક વસ્તુઓ છે, વિષય વાસનાઓ છે, શું છે? ડિપેન્ડ કરે ને.
જો આપણા ઓપ્શનમાં કૃષ્ણ જ હશે તો બાકીનું બધું કૃષ્ણ મેનેજ કરશે. એમ અર્જુને ભગવાનને માગ્યા અને દુર્યોધન તો અંદર અંદર મલકાય છે કે અર્જુન તો મૂર્ખ છે કે બરાબર, આને શું લઈને કરવાના. એટલે અહીંયા ખબર પડે કે ભક્ત અને અભક્ત વચ્ચેના લક્ષણો. અભક્તોને હંમેશા ભગવાનની શક્તિ પ્રત્યે આકર્ષણ હોય છે. કૃષ્ણની શક્તિ નાણે છે ને, અને ભક્તોને ભગવાન પ્રત્યે પ્રેમ હોય છે. ભગવાનની શક્તિ અરે ભક્તોને કાંઈ લેવા દેવા નથી. અમે તો વ્રજેન્દ્ર નંદનને પ્રેમ કરીએ છીએ, જેના હાથમાં લાકડી છે, જે ગાયો ચરાવે છે. બરાબર, શક્તિ અરે ભક્તોને કંઈ લેવા દેવા નથી. ઐશ્વર્ય સાથે ભક્તોનું આકર્ષણ નથી. તો આ જે ઇન્સિડન્ટ છે પ્રૂવ કરે છે કે શું કામ ભગવાન અર્જુનને કહે છે, અર્જુન તું મારો પ્રિય સખા છે, પ્રિય માણાય. બરાબર, ભગવાન અર્જુનને કહે છે, અર્જુન મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય ન તો દેવતાઓ જાણે છે, ન તો મહર્ષિઓ ઋષિ મુનિઓ જાણે. શું કામ? તો કે દેવી દેવતાઓથી લઈને બધા ઋષિ મુનિઓ મારામાંથી આવ્યા છે. બરાબર, સેમ વસ્તુ નારદજી બ્રહ્માજીને પૂછે છે, બરાબર, કે ભગવાન કોણ છે. બરાબર, તો બ્રહ્માજી પોતે કે છે કે હે નારદ, મારામાંથી પ્રગટ થયેલો તું અને તારી પહેલા આવેલા ઘણા બધા ઋષિ મુનિઓ, બધા જ દેવ દેવતાઓ અને હું સુદ્ધા પણ ભગવાનને સંપૂર્ણપણે જાણવા માટે અસમર્થ છીએ. બરાબર, શિવ આદિ દેવતાઓ પણ ભગવાનને જાણવા માટે અસમર્થ છે. એટલા માટે તો અનંત શેષ અનંત ફેણ દ્વારા અનંત સમયથી ભગવાનની અનંત લીલાઓની ચર્ચાઓ કરી રહ્યા છે. આજ સુધી લીલાઓ પૂર્ણ થઈ નથી. ભગવાન સ્વયં કહે છે આજ સુધી લીલાઓ પૂર્ણ થઈ નથી. હરિ અનંતા, હરિકથા અનંતા. એટલે ભગવાન કહે છે કે દેવી દેવતાઓ સુધા મને જાણી ના શકે, કારણ કે બધાનો સ્ત્રોત હું છું. આપણા ઘરની અંદર 110 વર્ષના દાદા હોય તો 110 વર્ષના દાદાને આપણા બધા વિશે ખબર હોય. આપણા વિશે, આપણા પપ્પા વિશે, મમ્મી વિશે, બધા વિશે ખબર હોય કે ભાઈ નાના હતા શું કર્યું છે, ભણ્યા છે નથી ભણ્યા, શું તોફાન કર્યા છે. બરાબર ને. પણ દાદા વિશે આપણે એટલું જાણી શકીએ જેટલું દાદા આપણને કે. એનાથી વિશેષ આપણે જાણી ના શકીએ, કારણ કે આપણે ત્યારે હોતા નથી. દાદા નાના હોય, સ્કૂલે ગયા કે નથી ગયા, કેમ ગયા, એ દાદા આપણે વાત કરે એટલી આપણને ખબર પડે. એમ ભગવાન જેટલું શાસ્ત્રના માધ્યમથી આપણને જેટલું કહે ભાગવતમની અંદર, એટલું આપણે જાણી શકીએ છીએ. બરાબર, તો ભગવાન કહે છે મનુષ્યોમાં એ જ મોહ રહિત છે, સમસ્ત પાપોથી મુક્ત છે, કે જે મને અજન્મા અનાદિ સર્વ ગ્રહ મંડળોનો સ્વામી તરીકે જાણે છે. ભગવાન વારંવાર કહે છે યો મામ અજમ, મારો કોઈ જન્મ નથી. બરાબર, મારો કોઈ જન્મ નથી, મારો કોઈ મૃત્યુ નથી. સમજવું બહુ અઘરું છે. બરાબર, આટલા માટે ભગવાન રિપીટેશન આપે છે, કારણ કે આપણે એવું કોઈ વસ્તુ જોઈ જ નથી. બરાબર, કે જે અનાદિકાળથી હોય એવી વસ્તુ આપણી સામે છે નહીં. એટલા માટે ભગવાન વારંવાર યાદ દેવડાવે છે. જ્યારે આપણે ભગવાનને જાણીશું કે અજન્મા છે, અનાદિ છે, અનંત કોટી બ્રહ્માંડના સ્વામી છે. ભગવાન વારંવાર ભગવદ્ ગીતાની અંદર કહે છે, આગળ પણ કીધું ને, ભોક્તારમ યગી તપસા સર્વ લોક મહેશ્વરમ. ફરીથી ભગવાન અહીં કહે છે લોક મહેશ્વરમ. તો જેટલા પણ લોક છે, આપણે ગોલોક ચાર્ટમાં ભણ્યા હતા ને, બરાબર, સાયન્સની લિમિટની બહાર છે. સાયન્સ તો હજી 1, 2 ગ્રહ, 5 ગ્રહની આજુબાજુમાં ફરી રહ્યું છે અત્યારે, મંગળ, ચંદ્ર, જુપિટર સુધી. બરાબર ને. પણ અનંત કોટી બ્રહ્માંડો છે અને એવા લોક છે, અને ભગવાન એ બધા લોકના સ્વામી છે, માલિક છે. બધા ગ્રહોના માલિક છે. બરાબર, ભગવાન જયારે મુચુકંદ મહારાજ ગુફામાં સુતા હોય છે, તમે શ્રીમદ ભાગવતમ વાંચ્યું હોય તો, મુચુકંદ મહારાજને ભગવાન જયારે મળવા જાય છે ત્યારે મુચુકંદ મહારાજને ખબર છે. મુચુકંદ મહારાજ પૂછે છે કે તમે કોઈ ગ્રહના દેવતાઓ છો? શરૂઆતમાં તો મુચુકંદ મહારાજ મોહિત થઈ જાય છે. તો મુચુકંદ મહારાજને ખબર હતી કે જેટલા અલગ અલગ ગ્રહો હોય ને, ચંદ્ર, મંગળ, ગુરુ, આના એક દેવતા હોય, અધિષ્ઠાતા. ત્યારે મુચુકંદ મહારાજ પૂછે છે તમે કોઈ ગ્રહના સ્વામી છો? બરાબર, એટલે ભગવાન આ ઇન્ટ્રોડક્શન આપે છે, કોઈ ગ્રહના નહીં, અનંત કોટી બ્રહ્માંડનો હું એકમાત્ર સ્વામી છું. બરાબર, એટલા માટે જ ભગવાન જયારે માતા દેવકીજીના ગર્ભમાં હતા ત્યારે બધા જ શિવ, બ્રહ્મા આદિ બધા જ દેવી દેવતાઓ, નારદજી થી લઈને બધા ઋષિ મુનિઓ, ઇન્દ્ર આદિ બધા જ દેવી દેવતાઓ, યક્ષ ગંધર્વો ભગવાનના જયારે ગર્ભમાં હતા ત્યારે એવરીડે દર્શન કરવા આવતા. શ્રીમદ ભાગવતમમાં સુંદર વર્ણન છે. બરાબર, બધા જ એને વંદન કરવા માટે આવતા હતા. બરાબર, તો બધા જ જે દેવી દેવતાઓ છે ભગવાનને રિસ્પેક્ટ આપે છે, કારણ કે એને ખબર છે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ. ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામિ. બરાબર, તો ભગવાન અહીંયા આગળ કહ્યું કે ભાઈ આપણે બધા એમનામાંથી આવ્યા છીએ, તો કેવી રીતના આવ્યા છીએ? ત્યારે ભગવાન આગળના શ્લોકમાં કહેશે કે જે 7 ઋષિઓ, અગસ્ત્ય, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, ભારદ્વાજ અને 4 કુમારો, 14 મનુઓ, આપણે એ રીતના આવ્યા છીએ. બરાબર, આ શ્લોકની અંદર ભગવાન કહે છે કે આપણા બાપ દાદા
ગુણ છે. સપ્તર્ષિઓ, એમની પૂર્વેના 4 અન્ય મહર્ષિઓ, બધા મનુઓ, બરાબર, આ બધા મારા મનમાંથી ઉત્પન્ન થયા અને બધા જ જીવો એમનામાંથી ઉત્પન્ન થયા. હવે આપણને કોઈ ભણાવી દે કે ભાઈ આપણે વાંદરામાંથી આવ્યા છીએ, ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ, બરાબર, આપણે પેલા બંદર હતા ને આપણે બંદરમાંથી આવ્યા છીએ, તો ભાઈ એમના બાપ દાદા બંદર હોય તો આપણને કોઈ વાંધો નથી. ડાર્વિનના બાપ દાદા બંદર હોય તો આપને કોઈ પ્રોબ્લેમ નથી. પણ આપણા બાપ દાદા તો ઋષિ મુનિઓ છે, કારણ કે ભગવદ્ ગીતાની અંદર લખ્યું છે. આપણા બાપ દાદા સપ્તર્ષિઓ છે, આપણા બાપ દાદા 14 મનુઓ છે, પ્રજાપતિ છે, આપણે બધા એના પુત્રો છીએ. બરાબર. તો ભગવાન આ સમજાવે છે વારસો. હવે આપણે ભગવાનના પવિત્ર નામનો જપ કરીએ અને ભગવત ધામ જઈ શકીએ. મહિમા શું કામ જાણવાનો? તો અધ્યાયની શરૂઆતમાં જ મેં તમને કહી દીધું કે મહિમા જાણવાથી શું થાય. બોલો, ભગવાનનો મહિમા વિભૂતિ જાણવાથી શું થશે? ભગવાન સાથે પ્રેમ થશે. ભગવાન સાથે પ્રેમ થશે. ભગવાન સાથે પ્રેમ થશે, ભગવાન પ્રત્યે આકર્ષણ વધશે. એટલે ભગવાન કહે છે એતા વિભૂતિ યોગમ ચ, કે ભાઈ આ જે વિભૂતિ યોગ જે છે, બરાબર, એ કોઈ મમ યો વેતિ તત્વતઃ, આ તત્વતઃ કોઈ જાણશે. તત્વતઃ એટલે ડિટેલમાં. ભગવાન કહે છે આ મારો જે વિભૂતિ યોગ છે, મારું જો આ ઐશ્વર્ય જે છે, એને કોઈ જો કોઈ ડિટેલમાં જાણશે તો શું એને પ્રાપ્ત થશે? તો ભગવાન કે સો અવિકલ્પેન યોગેન, એને અવિકલ્પેન, અવિકલ્પેન એટલે વિકલ્પ એટલે આ વિકલ્પ આવ્યો, અવિકલ્પેન એટલે કોઈ વિકલ્પ નહીં, એક, જેને કહેવાય અનન્ય. યોગેન, યોગ એટલે શું? યોગ એટલે યોગીનામ અપી સર્વેષામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમો મત. યોગ એટલે ભગવાનનો ભક્ત, બરાબર, યોગી, ભગવાન સાથે જોડાવું, ભક્તિ યોગ એટલે. તો અવિકલ્પેન યોગ એટલે અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ પ્રાપ્ત થાય છે, એમાં કોઈ શંકા નથી. જો કોઈ ભગવાનના આ વિભૂતિ યોગમાં કોઈની શ્રદ્ધા થશે તો શું થશે? ભગવાન પ્રત્યે એને અનન્ય ભક્તિ પ્રાપ્ત થશે. એટલા માટે આ જાણવું જોઈએ, બરાબર. ભૌતિક જગતમાં આપણને પ્રેમ ક્યારે થાય? કોઈના ગુણો જોઈએ, ઐશ્વર્ય જોઈએ, ત્યારે આપણને પ્રેમ થાય છે ને, ભગવાનને ખબર છે. અત્યાર સુધી આપણે નાનપણથી આપણે વાર્તાઓ સાંભળી છે કે રાજકુમારી હતી, એના સ્વપ્નમાં એક રાજકુમાર આવ્યો ઘોડો લઈને. રાજકુમાર જ કેમ ભાઈ સ્વપ્નમાં આવે? આજ સુધી એવી કથા સાંભળી કે રાજકુમારી હતી, એના સપનામાં એક ભિખારી એવો ખંભે કોથરો લઈને, ગાભાનો. કોઈ દી આવો આપણે કોઈ સ્ટોરી સાંભળી નહીં. શું કામ? કારણ કે આપણે ઐશ્વર્યથી જ આકર્ષિત છીએ. રાજકુમાર જ સ્વપ્નમાં આવે અને બધાને રાજકુમારી જ જોતી હોય, બધાને રાજા જેવો જ પતિ જોતો હોય, કે ખોટી વાત છે? બરાબર ને? કારણ કે આપણે ઐશ્વર્યથી આકર્ષિત થઈએ છીએ. એટલા માટે ભગવાન કહે છે કે મારું ઐશ્વર્ય તમે જાણો તો તમને મારા પ્રત્યે પ્રેમ થઈ જશે. બરાબર. ભગવાન જયારે મથુરામાં એન્ટર થયા, જયારે ભગવાનના 11 વર્ષ પૂરા થયા, વૃંદાવનમાં બધી લીલાઓ પૂર્ણ કરી અને ભગવાન જે હેતુસર ભગવત અહીંયા આવ્યા હતા ધરાતલ ઉપર, તો ભગવાન મથુરામાં એન્ટર થયા. અને તમે મથુરામાં એન્ટર થયા, તમે દ્રશ્ય જોવો, કૃષ્ણ અને બલરામ જયારે મથુરાની શેરીઓમાં નીકળ્યા તો મથુરા વાસીઓને ખબર પડી કે અમારા તારણહાર આવી ગયા છે. બરાબર. તો બધા જ પુરુષો અને બધી સ્ત્રીઓ પોતાના સાથે કામ પડતા મૂકીને ભગવાનના દર્શન કરવા માટે આવી ગયા. ભાગવતમમાં વર્ણન છે. સ્ત્રીઓ મેકઅપ કરતી હતી તો આંખમાં લગાવવાનું આંજણ કોઈ કે હોઠે લગાવ્યું છે, હોઠે લગાડવાની લિપસ્ટિક કોઈ આંખે લગાડી દીધી છે, કપડા ઊંધા હાવડા પહેરી દીધા છે. કાં તો કે ભગવાન આવી ગયા. ભગવાન પ્રત્યેનો પ્રેમ એટલો બધો છે કઈ ભાન રહ્યું નહીં. બરાબર. બધા કઈ ને કઈ ગિફ્ટ લઈને પહોંચી ગયા, અમારા ભગવાન આવી ગયા. નાના નાના બાળકો જો ભગવાન માટે હાર લઈને આવી ગયા. અને દૂર દૂરથી મોટી મોટી બિલ્ડિંગો ઉપર તમે અહીંયા જોવો તો અહીંયા પણ માણસો ઉભા છે, ત્યાંથી પણ ભગવાનને જોવે છે. અને ભગવાનનું ઐશ્વર્ય એવું છે કે ભગવાનને ક્યાંયથી પણ જોવામાં આવે તો ભગવાન સેમ દેખાતા હતા. એવું નતું કે બાયનોક્યુલરની જરૂર નથી, ભાઈ દૂરબીનથી જોવે દેખાય છે ભગવાન નાના એવા દેખાય, ના. બરાબર. ભગવાન સેમ ક્યાંયથી પણ જોતા તો ભગવાનનું ઐશ્વર્ય એવું દેખાતું હતું. બરાબર. તો ભગવાનનું ઐશ્વર્ય જાણવા માટે આ અધ્યાય ખૂબ મહત્વનો છે, જેથી ભગવાન પ્રત્યેનો આપણો પ્રેમ વધે. અને એમાં ચતુશ્લોકી ગીતા છે, શિરમોર છે આ અધ્યાયનો. 4 શ્લોક જે છે આ અધ્યાયના શિરમોર શ્લોક છે, જેમાં પહેલો શ્લોક છે અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. કોને બુદ્ધિમાન કહેવાય? કોને બુદ્ધિમાન કહેવાય? ભગવાન સમજાવે છે કે જે જાણે છે અહમ સર્વસ્ય પ્રભવો, બધું મારામાંથી ઉત્પન્ન થાય છે, મત સર્વમ પ્રવર્તતે, મારા કારણે જ બધું આ ભૌતિક વિશ્વનું કારણ હું જ છું, ચલાયમાન મારા કારણે જ છે. બરાબર. ઇતિ મત્વા, આ જે મારો મત છે એ જ કોઈ જાણી લેશે અને શું કરશે?
ભજન્તે મામ. ખાલી જાણવાથી થશે નહીં, જાણીને શું કરવું પડશે? ભજન્તે. ભજન્તે એટલે શું? યોગમાં બેસવું, અષ્ટાંગ યોગ, હઠ યોગ, વેદો વાંચવા, ધ્યાન, તપ, દાન. ભજન્તે એટલે શું? ભજન કરવું. ભજન કરવું, જે નરસિંહ મહેતાએ કર્યું છે, જે મીરાબાઈએ કર્યું છે ને. ભગવાન કહે છે ઇતિ મત્વા, આ મારો મત છે, અને આ કોઈ જાણી લેશે કે હું જ અનંત કોટી બ્રહ્માંડનો સ્વામી છું, મેં જેને ઉત્પન્ન કર્યા છે, મારા કારણે જે સ્થિર છે, ચલાયમાન છે, અને આ કોઈ જાણીને જો મારી ભક્તિમાં જોડાઈ જશે, મામ. મામ એટલે કોણ? કૃષ્ણ. કૃષ્ણ કહે છે મારી ભક્તિમાં જોડાઈ જાય તો શું થશે? બુધા ભાવ સમન્વિતા. એ વ્યક્તિ બુદ્ધિમાન છે. તો ખરેખર જે કોઈ કૃષ્ણનો ભક્ત છે કેવો છે? ભગવાન કહે છે બુદ્ધિમાન છે, કારણ કે એને ખબર પડી ગઈ કૃષ્ણ અનંત કોટી બ્રહ્માંડના સ્વામી છે, એટલે એની ભક્તિમાં લાગી ગયો છે. આજકાલ તો બુદ્ધિમાનની વ્યાખ્યા કઈ રીતના આપણે કરીએ? જેનું આઈક્યુ વધારે બુદ્ધિમાન, અઘરામાં અઘરી બરાબર એક્ઝામો જેને ક્રેક કરી હોય એ બુદ્ધિમાન. ના, બુદ્ધિમાન શાસ્ત્રની અંદર શું કે છે? આ બુદ્ધિ છે. ભગવાનના કારણે બધું ચાલે છે. મોટા મોટા વૈજ્ઞાનિકો એ સમજી નથી શકતા. ઓટોમેટિક છે. પૃથ્વી ઓટોમેટિક ફરે છે. પૃથ્વી એની ધરી ઉપર ફરે છે. ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે. ચંદ્ર પૃથ્વી આદિ ગ્રહો સૂર્યની આસપાસ ફરે છે. વૈજ્ઞાનિકો ત્યાં ચાવી ભરવા ગયા હતા કે ભાઈ થોડીક પૃથ્વી ધીમી થઈ ગઈ છે, થોડીક ચાવી ભર દઈ તો પાછી યોગ્ય સમય હાલવા માંડે. બરાબર. આદિ અનાદિકાળથી પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે અને બધા ગ્રહો ફરે છે. કોણ કરે છે મેનેજ આ બધું? છે આન્સર વૈજ્ઞાનિકો પાસે? ભગવાન કહે છે મત સર્વમ પ્રવર્તતે, મારા કારણે પ્રવર્તે છે. એમનામાં થતું નથી, ઓટોમેટિક નથી. બરાબર. ઓટોમેટિક આપણા ઘરનો પંખો ના હોય, એને આપણે સ્વિચ દબાવી ત્યારે ચાલુ થાય. તમે એમ કહો અમારે રિમોટ વાળો છે, રિમોટ વાળો હોય તો તમારે સ્વિચ દબાવવી પડે. તમે એમ કહો અમારે સેન્સર વાળો છે, ઘરમાં આવીને ઓટોમેટિક ચાલુ થાય. પણ સેન્સર બનાવવા માટે કોઈ વ્યક્તિ હશે. ઓટોમેટિક એ નથી, સેન્સર એ કોકે બનાવ્યું હશે. બરાબર. એને ઓટોમેશનમાં મૂક્યું હશે ત્યારે થાય. એટલા માટે ભગવાન કહે છે આપણને અલગ અલગ વસ્તુ ભણાવી દીધી છે. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ ને બિગ બેંગ થિયરી ને બરાબર મોટો ધડાકો થયો ને સૃષ્ટિનું સર્જન થઈ ગયું. તો ભગવાન જેવું કઈ છે જ નહીં. ધડાકાથી સૃષ્ટિના સર્જન થતા હોય તો અત્યારે ધડાકાથી કેમ નથી થતા? જે વૈજ્ઞાનિકો આવી થિયરી આપે છે બિગ બેંગ થિયરી જેવી કે બ્લાસ્ટ થવાથી સૃષ્ટિનું સર્જન થયું, તો એની લેબોરેટરીમાં એકાદો મોટો બ્લાસ્ટ કરવો જોઈએ આરડીએક્સ મૂકીને. નાની લેબોરેટરીમાંથી મોટી લેબોરેટરી થઈ જવી જોઈએ ને. 2 માળની હોય તો 10 માળની થઈ જવી જોઈએ. કારણ તમે થિયરી આપી છે ને બિગ બેંગ થિયરી કે બ્લાસ્ટ થવાથી સર્જન થાય, તો એ સમયે બ્લાસ્ટ થયું હતું તો અત્યારે શું કામ ના થાય બરાબર સર્જન? તો આવું આપણને ભણાવ્યું છે, છતાં પણ મોટા મોટા સાયન્ટિસ્ટો, વૈજ્ઞાનિકો, ડોક્ટરો સમજી નથી શકતા. તમે બ્રેન બનાવીને જુઓ લેબોરેટરીની અંદર, બ્લડ બનાવીને જુઓ, માનું દૂધ બનાવીને જુઓ. ઇઝ ઇટ પોસિબલ? તમે એક જીવને ઉત્પન્ન નથી કરી શકતા લેબની અંદર. સામાન્ય કીડી બનાવીને જુઓ. આજ સુધી કોઈ વૈજ્ઞાનિક એક સામાન્ય કીડી, એક જીવડું બનાવી શક્યો લેબની અંદર? નોટ પોસિબલ. કારણ કે અહમ સર્વસ્ય પ્રભો ભગવાન દ્વારા ઉત્પન્ન થાય છે, ભગવાન દ્વારા ચલાયમાન થાય છે. તો પેલો શ્લોક ભગવાન માટે, બીજો શ્લોક ભગવાન એના ભક્તોના વખાણ કરે છે કે ભગવાન કહે છે મારા ભક્તો કેવા છે? મચ્ચિતા. ભગવાન કે મારા ભક્તોનું ચિત્ત મારામાં છે. ભગવાનના ભક્તોનું ચિત્ત શેમાં હોય? મચ્ચિતા. બીજું મદગત પ્રાણા, એનું સંપૂર્ણ જીવન મારા માટે છે. મદગત પ્રાણા, એનું પ્રાણ, એનું જીવન પૂર્ણપણે મારી સેવામાં નિમગ્ન છે. સવારે ઉઠે રાત સુધી એનું જીવન મારામાં છે. બીજું એ શું કરે છે? બોધયંત, બોધ આપે છે. બરાબર. કોને? તો કે પરસ્પરમ. બરાબર. એકાબીજા જ્યારે મળે છે ત્યારે શું કરે છે? બોધયંત પરસ્પરમ. જ્યારે પણ ભગવાનના ભક્તો મળે છે એકબીજાને બોધ આપે છે. આપણે રોજ સવારે મળીએ છીએ, 100 કરતા વધારે પાર્ટિસિપન્ટ અત્યારે છે. રોજ આપણે મળીએ, શું કરીએ છીએ આપણે એકબીજા? બોધ્યંત પરસ્પરમ. શેનો બોધ? શેનો બોધ? ક્રિકેટની ચર્ચા કરીએ છીએ, શેર બજારની ચર્ચા કરીએ છીએ, ટીવી સિરિયલની ચર્ચા કરીએ છીએ. શેની? ભગવાન કે કથયંતશ્ચ મામ, મારી કથા લોકો કરે છે. સાથે મળીને શું કરે છે? મારી કથા. ક્યારે કરે છે? અઠવાડિયામાં એકવાર, મહિનામાં એકવાર? ભગવાન કે નહીં, નિત્યમ કથયંતશ્ચ મામ, નિત્યમ, એવરી ડે, રોજ. તો શું થાય છે? શું થાય છે? ભગવાન કે તુષ્યંતી ચ રમંતી ચ. એને તુષ્ટિ થાય છે, એને આનંદ થાય છે. રમંતી, ખૂબ આનંદ આવે છે, સંતોષ થાય છે. બરાબર. તો આ બધું કરવાથી 2 ફાયદા થાય. શું થાય? તુષ્ટિ અને રમંતી. સંતોષ મળે અને આનંદ પ્રાપ્ત થાય. જેવી રીતના જમીએ આપણે, બરાબર, તો જેવી રીતના જમતા જાય તો 2 પ્રોસેસ થતી જાય. એક તો આનંદ આવતો હોય જમવાનો, અને બીજું પેટ ભરાતું હોય એનો સંતોષ પણ ધીમે ધીમે થાય.
તો એવી રીતના ભગવદ્ ગીતા ભાગવતમનું જ્ઞાન છે જેવી રીતના તમે લેવાનું ચાલુ કરો, બરાબર, તો આનંદ પણ આવે અને ધીમે ધીમે સંતોષ પણ થાય. ઓકે, તો ભગવાન પોતે કે છે મારા ભક્તો શું કરે છે, મારા ભક્તોનું જીવન કેવું હોય છે, એ હંમેશા મારા વિશે વાત કરતા. એને કોઈ રસ નથી મૂવી, શેર બજાર, એના માટે કોઈ સમય નથી, બરાબર, અને એમાં એને કોઈ આનંદ આવતોય નથી. અને જે લોકો ઘણા સમયથી અહીંયા જોડાયેલા છે એ બધાને અનુભવ થઈ ગયો હશે એ બધી ફાલતુ વસ્તુમાં અહીં ચર્ચા કરવામાં આપણને કોઈ બરાબર મજા નથી આવતી. અને ઇવન લોકો બહુ ચર્ચા કરતા હોય તેની વચ્ચે આપણને બેસવું ખાસ બહુ ગમતું નથી, જે આવી બધી ચર્ચાઓ ચાલતી, કારણ કે એનો કોઈ મતલબ નથી. ભગવાન કહે છે મારા ભક્તોને એમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. હવે ભક્તો ભગવાનને આટલું કરે છે તો ભગવાન શું કરે છે એના માટેનો ત્રીજો શ્લોક છે. પેલું ભગવાન કોણ છે, ભગવાનનું મહત્વ બીજું, ભગવાનના ભક્તો નું મહત્વ ત્રીજું. ભગવાન કહે છે મારા ભક્તોને હું શું આપું છું, બરાબર, ચતુશ્લોકી ગીતા. તો ભગવાન કહે છે તેષામ સતત યુક્તાનામ, કે આવી રીતના સતત યુક્ત છે, જોડાયેલા છે. શેમાં? તો કે ભજતા, મારા ભજનમાં, મારી ભક્તિમાં સતત યુક્ત, બરાબર, રોજ જોડાયેલા છે. કેવી રીતના? પરાયણે પરાયણે, ભગવાન કે ના પ્રીતિપૂર્વકમ. કયો શબ્દ વાપર્યો છે? પ્રીતિપૂર્વકમ, કે જે લોકો પ્રેમપૂર્વક ભગવાનની સેવામાં એક દિવસ નહીં, 2 દિવસ નહીં, બરાબર. ઘણા બધાને કે તમે મંદિરે જાવ છો તો કે હા મેં કે રેગ્યુલર જાય, કે દર જન્માષ્ટમીએ જાય. દર જન્માષ્ટમી એનું રેગ્યુલર હોય, વર્ષમાં એકવાર જવા. અમારે કે રેગ્યુલર જવાનું જ હોય, જન્માષ્ટમી ઉપર અમે મંદિરે જ હોય. ના, એ નહીં. સતત યુક્તા નામ કે છે ભગવાન. સતત કીર્તનમાં ગઈકાલે સતત કીર્તન કરવાનું કીધું, આજે ભગવાન કે છે સતત યુક્તા નામ ભજતા, મારું સતત જે ભજન કરે છે. તો ભગવાન શું કરે? ભક્તો તો આ કરે છે. તો ભગવાન કે દદામી બુદ્ધિ યોગમ તમ, હું એને બુદ્ધિ યોગ આપીશ. જે લોકો રોજ હરે કૃષ્ણ મહામંત્રની માળા કરતા હોય, મંગલા આરતી કરતા હોય, ભગવાનને ભોગ લગાડતા હોય, ભગવાનની સેવા કરતા હોય, બરાબર, ભગવદ્ ગીતા વાંચતા હોય, શરૂઆતમાં ના સમજાતી હોય, પણ એક સમય એવો આવે કે ઓટોમેટિક એ ભગવદ્ ગીતાના શ્લોકો સમજાવવાનું ચાલુ થાય, તત્વજ્ઞાન સમજાવવાનું ચાલુ થાય. શું કામ? ભગવાન પોતે દદામી બુદ્ધિ યોગમ, ભગવાન કે હું બુદ્ધિ યોગ આપીશ. અને એ બુદ્ધિ યોગથી શું થશે? ડોક્ટર બની જાશો, એન્જિનિયર બની જાશો, એવો બુદ્ધિ યોગ આપશે? ભગવાન કે ના, તમ યેન મામુ પયાંતિ તે, મારી પાસે આવી જાય પાછો, ભગવત ધામ જતો રહેશે. બહુ મોટી વાત છે. ભગવાન પોતે બુદ્ધિ યોગ આપે છે. એટલા માટે તમે જોવો ને, નરસિંહ મહેતાના ભજન તમે ક્યારેક વાંચજો, તમે પાનબાઈના ભજન તમે જોવો, બરાબર, એની અંદર સેમ ફિલોસોફીનું વર્ણન છે. ભગવદ્ ગીતાની સેમ ફિલોસોફી તમને નરસિંહ મહેતાના ભજનમાં જોવા મળશે, સેમ ટુ સેમ, બરાબર. ક્યાંથી જ્ઞાન મળ્યું નરસિંહ મહેતાને? કોઈ લેવલ 1 લેવલ 2 ના કોર્સ કરવા ગયા હતા નરસિંહ મહેતા? નરસિંહ મહેતા કઈ ભક્તિ શાસ્ત્રી કર્યું હતું? ક્યાંથી જ્ઞાન મળ્યું એને? નરસિંહ મહેતા ક્યારે વૃંદાવન ગયા હોય એવું એના જીવન કથામાં ક્યાંય વર્ણન નથી નરસિંહ મહેતા. છતાં પણ નરસિંહ મહેતાના ભજનોની અંદર વ્રજની શેરીઓમાં શું લીલા ચાલે છે એ ત્યાં લખેલું છે. આ બેહુ વર્ણન છે. કેવી રીતના? કોને જ્ઞાન આપી દીધું? કોઈ જ્ઞાતો તો છે નહીં. એને કેમ ખબર વ્રજમાં શું ચાલે છે? બરાબર, ભગવાન પોતે આપે છે. દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ પયાંતિ તે. એટલે ભગવાનની ભક્તિ કરવા માટે ભૌતિક લાયકાતની જરૂર નથી. ભગવાનની ભક્તિ કરવા માટે ભૌતિક લાયકાતની જરૂર નથી. ડોક્ટર હોય, એન્જિનિયર હોય, ટીચર હોય, ભણેલા હોય, આ કોઈ લાયકાતની ભક્તિ માટે લાયકાતની જરૂર નથી. ભગવાનની ભક્તિ માટે એકમાત્ર લાયકાતની જરૂર છે. શું? શરણાગતિ. શરણાગતિ, આ એક લાયકાતની જરૂર છે ભક્તિ કરવા માટે. બાકીનું બધું ભગવાન જોઈ લેશે. આપણે બીજી ચિંતા કરવાની જરૂર નથી. અને છેલ્લા શ્લોકની અંદર ભગવાન કહે છે કે હું શું કરું છું, એના જીવનની અંદર પરિવર્તન વિયોગ આપે. અને બીજું શું કરે? તેસામ એવા અનુકંપાર્થ, હું એના ઉપર અનુકંપા કરું છું. અનુકંપા એટલે કૃપા, બરાબર, પ્રેમ, કરુણ. हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण, हरे कृष्ण, हरे कृष्ण। हरे कृष्ण, हरे कृष्ण, कृष्ण कृष्ण हरे हरे, हरे राम, राम राम हरे हरे. હવે સંભળાય છે? બરાબર છે? હા પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બરાબર છે ને? વધુ આગળ વધુ? હા પ્રભુજી, ઓકે છે. થેન્ક યુ. તો ભગવાન
આ શ્લોકની અંદર કહે છે હું અનુકંપા, હું કરું છું અનુકંપા, દયા કરું છું, કરુણા કરું છું, જેથી આપણા અંદર રહેલો જે અંધકાર છે દૂર કરે છે. એટલા માટે આપણે વારંવાર કહીએ છીએ કે આ બોલવા માટેની આપણી કોઈ યોગ્યતા નથી, આ બોલવા માટેની આપણી કોઈ લાયકાત નથી, બરાબર? કારણ કે આ જ્ઞાન જે છે એ હાયર લેવલનું જ્ઞાન છે. તો ભગવાન આપણા ઉપર કૃપા કરે ને આપણે કંઈક બોલી શકીએ. આપણા હૃદયમાં રહેલા અંધકારને ભગવાન દૂર કરે ને આપણે કંઈક બોલી શકીએ. ભગવાન કે હું આવું છું ચાર્જિંગ લાઇટ લઈને. જ્યારે જ્યારે પણ જરૂર પડી છે, પરીક્ષિત મહારાજને જરૂર પડી તો ભગવાને તરત સુખદેવજીને મોકલ્યા છે. ધ્રુવ મહારાજને જરૂર પડી તો ભગવાને તરત નારદજીને મોકલ્યા છે. દેવહૂતિ માતાને જરૂર પડી તો ભગવાન સ્વયં કપિલ તરીકે ત્યાં પ્રગટ થયા છે. ભગવાન આવે છે, બરાબર? ભગવાન દયા કરે છે, બરાબર? વિશેષ કૃપા કરે છે આપણા ઉપર. ઓકે, હવે અર્જુન આ બધું સાંભળીને કહે છે પરમ બ્રહ્મ પરમ ધામ. મને તો બધી ખબર છે. હવે અર્જુન શું કહે છે? ભગવાન મને ખબર છે તમે જ પરમ બ્રહ્મ છો. પરમ બ્રહ્મ વેદો ઉપનિષદોમાં માત્ર કૃષ્ણ માટે વપરાયેલો શબ્દ છે. પરમ બ્રહ્મ, બ્રહ્મ છે જીવ માટે વપરાય, પરમ બ્રહ્મ ભગવાન માટે વપરાય, બરાબર? એટલે ઘણા બધા બ્રહ્મની ઉપાસના કરતા હોય, બ્રહ્મ જ્યોતિની ઉપાસના કરતા હોય, પણ ભગવાન પોતે પરમ બ્રહ્મ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમ બ્રહ્મ કૃષ્ણ છે. અર્જુન કે મને ખબર છે તમે જ પરમ બ્રહ્મ છો, પરમ ધામ છો, તમે પવિત્ર છો, પરમ ભવાન, તમે પુરુષમ. ભગવાન પુરુષ છે, આદિ પુરુષ, શાશ્વતમ, તમે શાશ્વત છો, તમે અજન્મા છો, બરાબર? અને તમે આદિદેવ, તમે બધાની પેલાના, તમારી પેલા કોઈ હતું નહીં. ઘણા બધાને એમ થાય કે ભાઈ અર્જુન તો ભગવાનના મિત્ર છે એટલે ભાઈ થોડાક વખાણ કરે એમાં કઈ વાંધો નહીં. અર્જુન કે ભાઈ હું વખાણ કરતો હોય એવું નથી. આહુસ્ત્વામ ઋષય સર્વે દેવર્ષિ નારદસ તથા અસિતો દેવલો વ્યાસ સર્વ ચેવ બ્રુષિમે. ભાઈ ખાલી હું કહું છું અર્જુન કે એવું નથી. આ બધી વસ્તુ મહાન ઋષિઓ, બરાબર, નારદ, અસિત, દેવલ અને વેદ વ્યાસ, ઘણા બધા લોકો વેદવ્યાસજીના વેદો, બરાબર, વેદવ્યાસજી થી રચના થયેલા 4 વેદોને માને, ઘણા લોકો વેદો ઉપનિષદોને માને, પણ એ જ વેદવ્યાસજી દ્વારા રચાયેલા સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર એવો શ્રીમદ ભાગવત મહાપુરાણ, અમે કે પુરાણમાં નથી માનતા. અરે વેદવ્યાસજીએ પોતે 4 વેદ, 108 ઉપનિષદ, 17 પુરાણ, 17 ઉપપુરાણ અને કેટલી બધી સંહિતાઓ અને બધું લખ્યા પછી પોતે અંધકારના સાગરમાં ડૂબી રહ્યા હતા. ત્યારે એના ગુરુ મહારાજ નારદજીની પાસે આવે છે. નારદજી કહે છે ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા નું ગુણગાન ક્યાં તમે ગાયા છે? પરમહંસોનું મન રમે જ્ઞાન ક્યાં છે? નારદજી ઠપકો આપે છે. અને ત્યારે સ્વયં ભગવાન વેદવ્યાસજી સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર એ શ્રીમદ ભાગવત મહાપુરાણની રચના કરે છે. બરાબર? ઘણા બધા લોકો ભાગવત પુરાણમાં ના માને. એટલે અર્જુન કહે છે કે ભાઈ ખાલી હું કહેતો એવું નથી, વેદવ્યાસ સ્વયં કહે છે કે ભાઈ આ કૃષ્ણ છે જ પૂર્ણ પુરુષોત્તમ છે. ભલે એ જ વેદવ્યાસજીએ શિવ પુરાણ લખ્યું હોય, એને જ બરાબર અલગ અલગ બીજા પુરાણો લખ્યા છે, પણ એ વેદવ્યાસજી ભાગવતમાં જયારે છેલ્લા આવે છે ને અલ્ટિમેટલી સાર, કન્ક્લુઝન, ત્યારે કે છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ છે પૂર્ણ પુરુષોત્તમ. કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, બરાબર? હે કૃષ્ણ, તમે મને જે કહ્યું છે હું સર્વથા સાચું માનીને સ્વીકારું છું. આ અર્જુનનો ભાવ છે. અર્જુન શું કે છે? અત્યાર સુધી તમે જે કીધું હું સાચું માનીને સ્વીકારું. આપણો ભાવ શું છે? થોડું ઘણું તો સાચું છે, પણ અમુક જગ્યાએ તો મને ડાઉટ છે. મને હજી બહુ વિશ્વાસ તો નથી આવતો. પ્રભુજી તમે કયો છો મને બહુ વિશ્વાસ નથી. એમ આ આપણો ભાવ છે. એટલા માટે આપણને ભગવદ ગીતા સમજાતી નથી. અર્જુનનો ભાવ, એટીટ્યુડ શું છે એ સમજવાની જરૂર. અર્જુન કે છે તમે જે કીધું છે ને સર્વમ એતદ મન્યે, બરાબર, તમે જે કઈ કીધું છે એ હું બધું સર્વથા સાચું માનીને સ્વીકારું છું. પ્રભુ, ન તો દેવતાઓ જાણે, ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા માટે કોઈ સમર્થ નથી. તમારી વાત સાચી છે ભગવાન. એ પુરુષોત્તમ. હવે અર્જુન 10.15 ની અંદર બિલકુલ કઈ કહેવાય ને લૂપ હોલ્સ રાખવા માંગતા નથી. કોઈ એમ કે પૂર્ણ પુરુષોત્તમ બીજું કોઈ છે, તો અર્જુન કે નહીં, પુરુષોત્તમ છે કૃષ્ણ છે, બરાબર? તો પુરુષોત્તમ કૃષ્ણ હશે તો બધાના ઉદ્ભવ સ્થાન નહીં હોય ને? તો અર્જુન કે ના, સર્વના ઉદ્ભવ સ્થાન પણ કૃષ્ણ છે. અનંત કોટી બ્રહ્માંડ બધા દેવી દેવતાઓના. કોઈ એમ કે બધા જીવોના, તો અર્જુન કે આ સર્વ જીવોના સ્વામી છે. 84 લાખ જીવોના સ્વામી છે. અચ્છા, દેવોના પણ? તો કે હા, દેવોના પણ દેવ છે. અરે દેવોના દેવ મહાદેવ, અને મહાદેવના પણ પ્રિય કૃષ્ણ છે. દેવોના દેવ છે. અનંત કોટી બ્રહ્માંડના વિશ્વના સ્વામી છે. અને એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણી શકો. મેં હમણાં કીધું એમ કે ભગવાનને આજ સુધી પૂરેપૂરા કોઈ પણ જાણી શકવા માટે સમર્થ નથી. ભગવાન પોતે જાણી શકે. અને આપણને ભગવાન જેટલું કે ગુરુ મહારાજ થકી એટલું આપણે જાણી શકીએ છીએ. એ કૃષ્ણ એ પરમ યોગી, હું કેવી રીતે તમારું ચિંતન કરવું? હવે અર્જુન ભગવાન કહે છે ભગવાન મારે તમારું ચિંતન કરવું છે.
કેવી રીતના હું તમારું ચિંતન કરીશ, તમને સતત યાદ કરીશ, તમને જાણી શકું, તમારું સ્મરણ કયા કયા રૂપોમાં થઈ શકે છે. ભગવાન નિરાકાર નથી, ભગવાનનો આકાર છે. એટલા માટે તો અર્જુન એમ કે છે તમારું કયા કયા રૂપમાં તમારું સ્મરણ કરી શકાય. અર્જુન એમ નથી કીધું કે ભગવાન તમે તો નિરાકાર છો અને બસ હું એક જગ્યાએ રૂમમાં બેસી જાઉં અને નાનું ટમટમિયું ચાલુ કરું અને બસ હવે હું એમાં જોઈશ કારણ કે તમે નિરાકાર છો. અર્જુન એવું કીધું? અર્જુન એ કહે છે કયા કયા રૂપમાં તમારું દર્શન થાય મને કયો, મારે તમને યાદ કરવા છે. બરાબર. હે જનાર્દન, કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરું. કારણ કે આગળ નાનું નાનું થોડું યોગ સામર્થ્ય ભગવાને 7મા અધ્યાયની અંદર પણ આપ્યું છે. ભૂમિરાપો નનો વાયુ ખમ્મનો બુદ્ધિ રેવચ, પરાશક્તિ અપરાશક્તિ, એ પણ ભગવાનનું યોગ ઐશ્વર્ય જ હતું ને. એટલે અર્જુન કહે છે નહીં નહીં, મારે ડિટેલમાં જોઈએ છે, વિસ્તારપૂર્વક, કારણ કે શ્રવણ કરવામાં મને ક્યારે તૃપ્તિ નથી થતી. અર્જુનનો ભાવ છે કે એને ભગવદ્ ગીતા અને ભગવાનના મુખેથી નીકળેલા શબ્દો સાંભળવામાં ક્યારે તૃપ્તિ થતી નથી. અર્જુન કહે છે કે હું જ્યારે પણ સાંભળું છું તો મને હજી વધારે સાંભળવાની ઈચ્છા થાય છે. આ અમૃતનું વધુ ને વધુ કેમ આસ્વાદન કરું એ ઈચ્છા થાય છે. આપણો ભાવ શું છે? આપણને એમ થાય છે કે 8:55 તો થઈ ગઈ, 5 મિનિટ બાકી છે, હવે જલ્દી લેક્ચર પૂરો થઈ જાય તો સારું. આપણો ભાવ આ છે, આપણો એટીટ્યુડ છે. અર્જુન ધરાતા નથી સાંભળતા સાંભળતા, બરાબર. અને આપણે 1 કલાકમાં આપણી બેટરી ડાઉન થઈ જાય છે. ભગવાનના શુદ્ધ ભક્તોના સંગમાં રહીએ તો આપણને પણ એ ભાવ પ્રાપ્ત થાય, બરાબર. એટલે ભગવાન ને અર્જુન રિક્વેસ્ટ કરે છે તમારી વિભૂતિ વિશે મને કહો. જેવી રીતના તમને શૂન્ય તમે જોવો તો તમને આર્યભટ્ટ યાદ આવે, E = mc² જોવો તો તમને આઇન્સ્ટાઈન યાદ આવે ને, એવી રીતના ભગવાનની વિભૂતિ તમે જ્યારે જોવો સાંભળો તો તમને ભગવાન તરત યાદ આવે. મંદિરમાં જાય તો ભગવાન શ્રી વિગ્રહ સ્વરૂપે આપણી સામે હોય છે, પણ મંદિરની બહાર નીકળીએ ત્યારે પણ ભગવાનને કેમ યાદ કરવા, એની પદ્ધતિ એ વિભૂતિ યોગ છે, બરાબર. ભગવાન એક સાથે સાકાર પણ છે, ભગવાન એક સાથે નિરાકાર પણ છે. ભગવાનનું સ્વરૂપ છે મૂળ શ્યામ સુંદર મુરલી મનોહર, અને નિરાકાર સ્વરૂપે ભગવાન અનંત કોટી બ્રહ્માંડની અંદર રહેલા જેટલી પણ વિભૂતિઓ, જેટલી પણ શક્તિ છે એ ભગવાનની શક્તિ છે અવ્યક્ત સ્વરૂપે. પણ એનો મતલબ નથી ભગવાનનું કોઈ રૂપ જ નથી. ભગવાનનું શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે. શ્રી ભગવાન ઉવાચ. હવે ભગવાન અર્જુનને કહે છે અર્જુન મુખ્ય મુખ્ય વૈભવ રૂપોનું વર્ણન કરીશ, કારણ કે મારું ઐશ્વર્ય અપાર છે. હમણાં મેં કીધું એમ કે અનંત શેષ અનંત ફેણ દ્વારા અનંત સમયથી ભગવાનની અનંત કથાઓ કરી રહ્યા છે, આજ સુધી પૂરી નથી થઈ. તો ભગવાન કે હું મારું વૈભવમાંથી અમુક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થોડા તને આપી દઉં. જો અર્જુન બધી જ વિભૂતિઓની આપણે વાત કરવા બેસશું તો આ ક્લાસ ચાલશે અનંત સમય સુધી, બરાબર. તો કોઈ આવશે જ નહીં. 10મો અધ્યાય ચાલુ થયો તો કે પૂરો ક્યારે થાય? તો કે અનંત સમય સુધી ચાલશે. કારણ તો કે ભગવાનની વિભૂતિ અનંત છે. તો ભગવદ્ ગીતાના શ્લોકો કેટલા થાય? અનંત. આપણાથી 700 શ્લોકો યાદ નથી રહેતા, બરાબર. આપણાથી 18 દિવસે માન પૂરા થાય. તો અનંત સમય સુધી આ ક્લાસ ચાલે તો આપણી કેપેસિટી નથી. ભગવાનને ખબર હતી આપણું લેવલ. એટલે ભગવાન કે અર્જુન થોડું તને ટીઝર આપી દઉં. ઓલું મોટું મૂવી અત્યારે તમને ખબર છે, મૂવી આવે ની પેલા ટીઝર આવે, બરાબર. તો ટીઝર આપી દઉં કે ભાઈ શું શું મારી વિભૂતિ છે. અને એ વિભૂતિની શરૂઆત ભગવાન 20મા શ્લોકથી કરે છે અને કહે છે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. બહુ જ મહત્વની વસ્તુ છે. ઘણા બધા એમ કે કૃષ્ણની અંદર પરમાત્મા ઘૂસી ગયા હતા અને એ ભગવદ્ ગીતા બોલતા હતા. ઘણા બધા એમ કે કૃષ્ણની અંદર કાલ ઘૂસી ગયો હતો અને એ ભગવદ્ ગીતા બોલતો હતો, કૃષ્ણ નહીં, બરાબર. ઘણા એમ કે કૃષ્ણમાં શિવ બાબા ઘૂસી ગયા હતા એ ભગવદ્ ગીતા બોલતા હતા, એને જ્ઞાન આપ્યું છે. તો ભગવાન અહીંયા એ વસ્તુની ચોખવટ પાડવા માંગે છે કે મારા ને પરમાત્મામાં તફાવત નથી, હું જ પરમાત્મા છું. અહમ આત્મા ગુડાકેશ. હે ગુડાકેશ અર્જુન, અહમ આત્મા એ હું જ આત્મા છું. કઈ? સર્વભૂતાશય સ્થિત. બધા ભૂત બધા જીવોની અંદર જે આત્મા રહેલી છે ને એને પણ ચેતનવંતી કરી શકે ને એ હું છું, પરમાત્મા, બરાબર. તો ભગવાન પોતે જ પરમાત્મા છે, બધા જીવોના આદિ મધ્ય અને અંત છે. ભગવાન પોતે વિષ્ણુ છે, તેજસ્વી સૂર્ય ચંદ્ર મરીચી ભગવાન પોતે છે. મતલબ આ બધાને ભગવાન દ્વારા શક્તિ પ્રાપ્ત થાય છે. આ બધા જ ભગવાનના રિપ્રેઝેન્ટેટિવ છે. વેદોમાં હું સામવેદ છું, દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં હું મન છું. એટલા માટે આપણે મન બીજે ગમે ત્યાં લગાડીએ, બરાબર. એના કરતા આપણે ભગવાનની વિભૂતિ છે એટલે ભગવાનમાં મન લગાડવાની કોશિશ કરવી જોઈએ. સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ હું છું, બરાબર. સર્વ રુદ્રોમાં શિવજી હું જ છું, ભગવાન કે છે, બરાબર. શિવજી કોણ છે? સ્વયં કૃષ્ણ છે.
યક્ષો તથા રાક્ષસોમાં ધનપતિ કુબેરે હું જ છું, વસુઓમાં હું અગ્નિ, બધા પર્વતોમાં હું જ મેરુ છું. આ બધું શું કામ ભગવાન કે છે? લેવલ 2 માં અને ભક્તિ શાસ્ત્રમાં થોડુંક વિસ્તારપૂર્વક આપણે આમાં જવાની કોશિશ કરશું. ભગવાન એટલા માટે કે છે કે જ્યારે જ્યારે તમે આ બધું જોવો ત્યારે તમને કૃષ્ણ યાદ આવે. શિવજીના મંદિરે જાઓ તો તમે દંડવત કરો, તરત તમને ભગવાન યાદ આવવા જોઈએ કે મારા ભગવાનનો જ વિસ્તાર છે, મારા ભગવાનની શક્તિ છે. પરમ વૈષ્ણવ છે, વૈષ્ણવા નામ યથા સંભો. દંડવત પ્રણામ કરીએ, વાંછા કલ્પતરુ કહીએ અને શિવજીને પ્રાર્થના કરીએ કે હે મહાદેવ, હે પરમ કૃપાળુ આશુતોષ, મને તમારા પ્રિય કૃષ્ણ ની ભક્તિ અર્પણ કરો. બરાબર, જ્યાં પણ જઈએ તો આપણું મન કૃષ્ણમાં રહે, એના માટેની આ પ્રોસેસ ભગવાન બતાવે છે. તો અર્જુન, પુરોહિતોમાં હું જ બૃહસ્પતિ છું, સેના નાયકોમાં હું કાર્તિકેય, જળાશયોમાં હું સમુદ્ર છું. સમુદ્ર કિનારે બેઠા હોય આપણે, તરત આપણને ભગવાન યાદ આવવો જોઈએ, મારા ભગવાનની શક્તિ છે. અધધ આટલો મોટો જે કહેવાય સમુદ્ર છે, બરાબર, જેનો પાર આજ સુધી આપણે લોકો પામી શક્યા નથી. ભૌતિક જગતના સમુદ્રનો પાર આપણે નથી પામી શક્યા, આપણા વૈજ્ઞાનિકો. બરાબર, એ મારા ભગવાનની શક્તિ છે. મહર્ષિઓમાં હું ભૃગુ છું. ભૃગુ મુનિ તમને ખબર છે ને, બધા દેવતાઓમાં, ઋષિ મુનિઓમાં એક વખત નક્કી થયું ભગવાન કોણ છે એ કે. બરાબર, તો ભૃગુ મુનિ કહે છે કે ભાઈ ચાલો આ સેવા હું લઈશ, ભગવાન કોણ છે હું જાણવા જાઉં. તો એ તો બ્રહ્માજીના પુત્ર છે, પેલા બ્રહ્માજી આગળ જાય છે અને બ્રહ્માજીને પ્રણામ નથી કરતા. બરાબર, બ્રહ્માજી કે આ કેવો પુત્ર છે કે આવીને મને આખું જગત મને કે દંડવત કરે ને આ કે દંડવત પ્રણામ નથી કરતો એ કે મને. બ્રહ્માજીને મનમાં ક્રોધ તો આવ્યો પણ કઈ બોલ્યા નહીં. એટલે ભૃગુ મુનિ સમજી ગયા કે આને માનની કામના છે, આને ક્રોધ આવે છે, મતલબ આ ભગવાન હોઈ શકે નહીં. શિવજી પાસે ગયા, શિવજીને દંડવત પ્રણામ ના કરી અને શિવજીની નિંદા ટીકા કરી. આ શું છે તમે કે સાપ લપેટો છે ને કે ભભૂતિ ચોપડેલી છે ને કે આવી રીતના ફરો છો ને આમને તેમને. શિવજી તો તરત કોપાયમાન થઈ ગયા. તરત જ ત્રીજું નેત્ર ખોલવાની તૈયારી કરતા હતા, ભૃગુ ઋષિ ભાગી ગયા. બરાબર, કે આ તો બરાબર આમનો ક્રોધ ઉપર કંટ્રોલ નથી. અને પછી ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને સીધા જ અંદર પ્રવેશ કરીને ભગવાન વિષ્ણુ શેષ શયન ઉપર શયન કરી રહ્યા હતા અને સીધો છાતી ઉપર જઈને પાટું મારે છે ભૃગુ ઋષિ. બરાબર, તો ભગવાન તરત નીચે ઉતરી, બરાબર, એને ત્યાં બેસાડી એને પગ હાથમાં લઈને કે છે હે બરાબર, હે ઋષિ મુનિ, તમને મારી છાતી બહુ કડક હતી, તમને લાગ્યું તો નથી ને? ત્યારે ભૃગુ મુનિને ખબર પડી ગઈ કે આ ભગવાન છે. કારણ કે શિવજીને બ્રહ્માજીને ખ્યાલ જ ના આવ્યો કે ભૃગુ ઋષિ શું કામ આવ્યા છે, એની આવા પાછળનું રીઝન શું છે. ભગવાનને ખબર હતી આવા પાછળનું રીઝન શું છે. બરાબર, અને ભગવાનને ક્રોધ છે એ ટચ કરી શકતો નથી, ભગવાનને કામ ટચ નથી કરી શકતો ભૃગુ. એટલે પછી જઈને કીધું ભગવાન કોણ છે? તો ભગવાન વિષ્ણુ છે, ભગવાન કૃષ્ણ છે. આ એ ભૃગુ ઋષિ છે કે જેના ચરણ કમળની છાપ આજે પણ ભગવાન એના છાતી ઉપર ધારણ કરે છે. વાણીઓમાં દિવ્ય ઓમકાર, ઓમ, વેદની અંદર દરેક મંત્ર ઓમ થી ચાલુ થાય. ભગવાન સર્વયજ્ઞોમાં પવિત્ર નામોનો જપ આપણે બધા જપ કરીએ છીએ. શું કામ જપ કરીએ છીએ? કારણ કે સ્વયં ભગવાને કીધું છે પવિત્ર નામનો જપ ભગવાન પોતે છે. એટલા માટે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. સ્થાવરોમાં હું હિમાલય, ક્યારેક હિમાલય ફરવા જાવ તો તરત જોઈને કૃષ્ણ યાદ આવવા જોઈએ. બરાબર, અશ્વત્થનું વૃક્ષ હું છું. દેવર્ષિ નારદ, નારદજી જે અવિરતપણે ભક્તિ કરી શકે, ભગવાનની શક્તિ છે. ગંધર્વોમાં ચિત્રરથ, સિદ્ધ પુરુષોમાં કપિલ મુનિ અને ઘણી બધા. જયારે સમુદ્ર મંથન થયું તો ઉચ્ચેશ્રવ નામનો ઘોડો નીકળ્યો તો, ગજરાજ નીકળ્યા હતા, એમાં ઐરાવત જે ઇન્દ્ર પાસે છે, એની પાસે જે કઈ શક્તિ છે ઐરાવત પાસે. ભગવાન કે મારા કારણે. વજ્ર જે ઇન્દ્ર પાસે છે, જે સુરભી ગાય છે, અને જે કામદેવ પાસે જે શક્તિ છે હું મારા કારણે છે. અને જે વાસુકી નાગની જે શક્તિ છે મારા કારણે છે. અનંત ફેણ વાળા અનંત શેષ, વરુણદેવ અને પિતૃલોકના અર્યમાં. આપણે પિતૃ તર્પણ માટે ઘણું બધું કરતા હોઈએ છીએ, ઘણી બધી પદ્ધતિ અપનાવતા હોઈએ છીએ, પણ જો કૃષ્ણને પસંદ આપણે પ્રસન્ન કરી લઈએ તો પિતૃલોકના જે અર્યમાં જે છે એ કૃષ્ણના ભક્ત છે, કારણ કે એની વિભૂતિ સ્વરૂપ છે. એટલે તમે જયારે કૃષ્ણની ભક્તિ કરો તો અર્યમાં પ્રસન્ન થાય અને એ જ અર્યમાની નીચે આપણા બધા પિતૃઓ છે. બરાબર, તો અર્યમાં પ્રસન્ન થાય તો તરત આપણા જે કઈ પૂર્વજો છે ને ત્યાંથી રિલીઝ કરે છે. બરાબર, અર્યમાં નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું જ યમરાજ છું. દૈત્ય અસુરોમાં ભક્તરાજ પ્રહલાદ, હું જ કાળ છું. અને પશુઓમાં હું જ સિંહ છું, પક્ષીઓમાં હું જ ગરુડ છું. ભગવાન પોતાની વિભૂતિનું વર્ણન કરે છે. પવિત્ર કરનારાઓમાં વાયુ, શસ્ત્ર ધારણ કરનારમાં રામ, માછલીઓમાં હું મગર, વહેતી નદીઓમાં હું જ ગંગા છું. હે અર્જુન, સમગ્ર સર્જનનો આદિ મધ્ય અંત હું છું અને હું અધ્યાત્મ વિદ્યા છું. એટલા માટે એમાં આપણને રસ આવે છે, આપણને એમાં પ્રેમ આવે છે. આગળ અર્જુને પ્રશ્ન પૂછ્યો તો 8મા અધ્યાયનો બીજો પ્રશ્ન, બ્રહ્મ એટલે શું, અધ્યાત્મ એટલે શું? એ અધ્યાત્મ એટલે ભગવાન વિશે જાણવું, કારણ કે એ અધ્યાત્મ ભગવાન સ્વયંની વિભૂતિ છે એટલા માટે. બરાબર, તર્કશાસ્ત્રીઓમાં નિર્ણાયક સત્ય, અક્ષરોમાં અકાર,
અ વગર કોઈ ભાષા ના બની શકે, કોઈ વાક્ય ના બની શકે, કોઈ નામ શબ્દ ના બની શકે. અકાર, એટલે કોઈ પણ શબ્દ તમે લખો વાંચો એમાં અ આવે, એ અ છે કૃષ્ણના રિપ્રેઝેન્ટેટિવ છે. સમાસોમાં દ્વંદ્વ સમાસ, શાશ્વત કાળ પણ હું છું, અને સર્જન કરનારામાં બ્રહ્મા હું જ છું. સર્વભક્ષી મૃત્યુ, ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું. સ્ત્રીમાં કીર્તિ, લક્ષ્મી, વાળી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ, ક્ષમા મારા કારણે છે. સામવેદના મંત્રો, રૂઢ સામ હું છું. સર્વ છંદોમાં હું ગાયત્રી છું. ઘણા બધા ગાયત્રી કરતા હોય પણ કૃષ્ણને જ ના માનતા હોય. અરે ગાયત્રી તમે જે સિદ્ધ કરો છો એના કારણે તમને જે કૃપા પ્રાપ્ત થાય છે બીકોઝ ઓફ કૃષ્ણ. કારણ કે ગાયત્રી કૃષ્ણને રિપ્રેઝેન્ટેટિવ કરે છે, રિપ્રેઝેન્ટ કરે છે. મહિનાઓમાં માર્ગશીર્ષ, ઋતુઓમાં વસંત ઋતુ. છળકપટ કરનારાઓમાં હું દ્યુત છું, એટલે ભગવાનને કોઈ છેતરી શકતું નથી. કારણ કે છેતરવામાં એ બધાના પિતાજી છે. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર જ્યારે દુર્યોધન નારની સેના લઈ અને શકુની પાસે જાય છે અને કે છે, મામા આજે તમે મારા કેવો નિર્ણયથી ખુશ થઈ જશો. તો કે કેમ? તો કે હું તમને કહું છું એ કે અર્જુન એ કે નિશસ્ત્ર કે કૃષ્ણને લઈ ગયા અને હું બુદ્ધિશાળી તમારો ભાણેજ નારાયણ સેના લઈને આવ્યો. શકુની કે ગયા કામથી, કે તું હજી મૂર્ખ જ રહ્યો. એ કે કેમ? એ કે અરે એ કે કૃષ્ણ જે સાઈડમાં હોય ને એ કે મને આખી યુદ્ધ ભૂમિ ઉપર મને કોઈનાથી ડર નથી લાગતો. મને ખાલી કૃષ્ણથી જ ડર લાગે છે. એ એક પણ શસ્ત્ર નહીં ઉપાડે પણ હું એને ક્યારે ઓળખી નથી શકતો, કારણ કે છળકપટ કરવામાં હું બરાબર અને મારા એ પિતાજી છે. તો જીતવું બહુ મુશ્કેલ છે. હવે શકુની ને એક વ્યક્તિથી ડર લાગતો તો કૃષ્ણથી. કારણ કે આમ તો શકુની તમને ખબર છે બરાબર છળકપટ કરવામાં માસ્ટર હતા, એટલે બીજાથી વાંધો નહોતો. કારણ કે બીજા બધા તો ધર્મ ઉપર ચાલે. યુધિષ્ઠિર મહારાજ ને બધા ધર્મ રાજા છે, એને તો છળકપટ થી આખું રાજ્ય લઈ લીધું. કૃષ્ણ છળકપટમાં એના પિતાજી છે, એને ખબર છે જરૂર પડશે તો આ બધા કાવા દાવા કરીને કાર્યક્રમ પૂરો જ કરવાના છે. બરાબર. તો ભગવાન છળકપટ કરનારાઓમાં દ્યુત પોતે છે, તેજસ્વીઓમાં તેજ, વિજય હું છું, સાહસ હું છું, બળવાનોનું બળ પણ હું જ છું. એ વૃષ્ણિવંશી હું વાસુદેવ હું પોતે છું. પાંડવોમાં હું જ અર્જુન છું. અર્જુન બરાબર, અર્જુન પાસે જે ભગવાન પ્રત્યેનો જે પ્રેમ છે ભગવાનની શક્તિ છે. સર્વ મુનિઓમાં વેદ વ્યાસ, શુક્રાચાર્ય હું જ છું. રાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું. વિજયની ઈચ્છા રાખનાર, નૈતિકતા રહસ્યોમાં હું મૌન છું અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. વળી હે અર્જુન, સર્વ અસ્તિત્વનો જનક બીજ જ હું જ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વગર અસ્તિત્વ ધરાવી શકે. ભગવાન વગર આ જગતમાં કાંઈ અસ્તિત્વ ધરાવી શકે નહીં. વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો કોઈ અંત નથી. તને જે મેં કીધું છે તો ખાલી ટીઝર છે, ખાલી ટેલર છે. પિક્ચર તો અભી બાકી છે ભગવાનજી. આ તો ખાલી શરૂઆત છે. ખરેખર ભગવાનના ઈશ્વરનું વર્ણન ભાગવતમની અંદર છે, ડિટેલમાં છે. ઘણી બધી જગ્યાએ ભગવાનની શક્તિ, ભગવાનના ભક્તોની શક્તિ વિશે ત્યાં ચર્ચા છે. બરાબર. તો મારી દેવી વિભૂતિઓનો કોઈ અંત નથી. તું જાણી લે અર્જુન કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રથી ઉત્પન્ન થાય. આપણને એમ થાય કે આટલી બધી ભગવાનની વિભૂતિ છે, ભગવાનને બહુ મહેનત કરવી પડતી છે ને આ બધું કરવા માટે. ભગવાન કે સ્ફુલિંગ માત્ર છે. અનંત કોટી જે બ્રહ્માંડોમાં ફેલાયેલું ભગવાનનું બ્રહ્મ જ્યોતિનું જે તેજ છે એનું એક તીખારા સમાન આ વિભૂતિઓ છે ભૌતિક જગતની અંદર રહેલી. બરાબર. જે અનંત કોટી ગ્રહો વૈકુંઠના અને એમાં જે ભગવાનનું જે ફેલાયેલું બ્રહ્મ જ્યોતિનું જે તેજ છે એ તેજના એક કણ સ્વરૂપ આપણા ભૌતિક જગતની અંદર ભગવાનની આ વિભૂતિ સ્ફુલિંગ માત્ર છે ભગવાન કે. એટલે અહીંયા જે કઈ વર્ણન નથી થયું બરાબર, અત્યાર સુધી 20મા શ્લોક થી લઈને 40મા શ્લોક સુધી જે કઈ ભગવાનની વિભૂતિ આવી અને એમાં જે લોકેશન હોય કે ઐશ્વર્ય હોય એનું વર્ણન નથી થયું, એ પણ ભગવાનના કારણે જ છે. સમગ્ર ઐશ્વર્ય. હવે આમાં શિમલાનું નામ ના આવ્યું હોય, આમાં સ્વિટ્ઝરલેન્ડનું નામ ના આવ્યું હોય, પણ તમે ત્યાં જાઓ તો તમને ખૂબ ગમે એ જગ્યા, તો ભગવાનની કૃપાના કારણે ત્યાં એ ઐશ્વર્ય છે, ત્યાં એ સૌંદર્ય છે. બરાબર. એટલે ભગવાન કહે છે અને આગળ છેલ્લે ભગવાન કહે છે, પરંતુ એ અર્જુન આ સર્વ વિગતવાર જ્ઞાનની શું જરૂર છે? આટલું ડિટેલમાં શું? હું તને ખાલી એક વસ્તુ કહું. ભગવાન કે એકાંશ સેના સ્થિતો જગત, મારો એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને હું ધારણ કરી શકું છું. બરાબર. એકાંશ સેના સ્થિતો જગત બે અર્થ થાય. એક તો આ જગત છે ભગવાનને ખાલી એક અંશ બરાબર છે. એકાંશ સ્થેન, એક અંશની અંદર આ સ્થિતો જગત, આખું જગત સ્થિત થયેલું છે. બીજો અર્થ છે એકાંશ સ્થેન સ્થિતો જગત કે ભગવાનના એક અંશ દ્વારા આખું જગત છે સ્થિર થાય છે. બરાબર. ભગવાનનો એક અંશ અવતાર, ભગવાનનો પૂર્ણ અવતાર કયો અવતાર? મહાવિષ્ણુ. બરાબર. ભગવાનના પુરુષ અવતાર મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ. ભગવાન કે એકાંશ સ્થેનો, મારા એક અંશ દ્વારા આખું જગત, આખા બ્રહ્માંડને વ્યાપીને હું એને ધારણ કરી શકું છું. મારે પોતાને આવવાની પણ જરૂર નથી. અર્જુન, આ મારી વિભૂતિ છે કે હું તો ગોલકમાં બેઠો છું
છતાં પણ અનંત કોટી બ્રહ્માંડોનું સર્જન થાય છે, એનું પાલન થાય છે, એનો વિનાશ થાય છે. વારંવાર એમાં બ્રહ્માજીઓ, એમાં મનુઓ, એમાં પ્રજાપતિઓ, એમાં ઋષિઓ, 84 લાખ યોની જીવો, બરાબર, દરેક બ્રહ્માંડની અંદર 14 લોક, 28 પ્રકારના નર્ક. આ બધી વ્યવસ્થામાં મારે ડાયરેક્ટ ઇન્વોલ્વ થવાની જરૂર નથી. ભગવાન કે એકાંશ થે ન થીતો જગત, મારો એક અંશ બધું કરી શકે છે. ભગવાન માંથી એક બલરામજીનો એક વિસ્તાર થઈ ગયો, બલરામજી માંથી સંકર્ષણ આવી ગયા, સંકર્ષણ બધું મેનેજ કરી શકે છે. વિષ્ણુને પણ સંકર્ષણજી બરાબર મેનેજ કરે છે, બરાબર. તો આવી રીતના જયારે આપણે આ જાણીએ અને સમજીએ તો શું થાય? તો ભગવાન કહે છે સો અવિકલ્પેન યોગેન, અવિકલ્પેન, ભગવાન પ્રત્યે આપણને અવિકલ્પેન ભક્તિ આપણને પ્રાપ્ત થાય. જેવી ભક્તિ મીરાબાઈને હતી, જેવી ભક્તિ નરસિંહ મહેતાને હતી, બરાબર, કે મેરો તો ગિરધર ગોપાલ દૂસરા ના કોઈ, બરાબર. કૃષ્ણ પ્રત્યેનો અનન્ય પ્રેમ, અનન્ય ભક્તિ. એટલા માટે આ વિભૂતિ જાણવી બહુ જરૂરી છે. વારંવાર આ ચેપ્ટર વાંચવું જોઈએ, જેથી આપણને ભગવાન પ્રત્યે પ્રેમ થાય. મંદિરની બહાર નીકળીએ તો પણ તરત આપણને ભગવાન યાદ આવે. હિમાલયના પર્વત આપણે જોઈએ, બીજા કોઈ વિશાળ પર્વતો જોઈએ, નદી જોઈએ, આપણે પવિત્ર નદી જોઈએ, ઋષિ મુનિઓ જોઈએ, સંત મહાત્માઓ જોઈએ, દરેક જીવમાં આપણને ભગવાનના દર્શન થવાનું શરૂઆત થાય. એમને ના થાય, તાત્કાલિક ના થાય. શરૂઆતમાં નવા નવા ભક્તો હોય તો ખાલી મંદિરમાં જાય ત્યારે જ ભગવાન દેખાય, મંદિરની બહાર નીકળી જાય પછી ના દેખાય, બરાબર. પણ ધીમે ધીમે જયારે ભક્તિમાં આપણે ઉન્નત થાય ત્યારે દરેક જગ્યાએ આપણે ભગવાનની શક્તિ, ભગવાનના દર્શન થાય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય, ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.